Allahu Rahman Rahim. Hujjatul Islam, Sheikh Hasnain Saleh, Abra Mongera Mehman, Al Haj Safdar Bhai Jafar, Jamaatna Pramukh Al Haj Azim Bhai Cheta, Tim Karewane Committee, Haji Nemefil, Assalamu Alaikum wa Rahmatullahi wa Barakatuh. Koiti Ajanati ke Thorak Divasma Inshallah, World Federation ni je pramukh padi ni je election se te reche je ni dat World Federation ni naki karel che 30 et 31 janvier yani ke apan etiaya inshallah jeudi 30 janvier na et chuntri reche ame jane che ke e semaine ma divas tombe thai che pan bauj important che tamari hajri à l'élection. Car que aujourd'hui l'élection est élection directe, c'est-à-dire que nos maxades et nos que je, agar jo par exemple à Chundri ma auta gurwar na 30 janvier na agar jo misal na tore 100 manos aiva emati jo misal na tore agar jo apra je mehman aje anya betha che je mari bad potanu projet ane program apne pesh karse ke apnu su vision che a kom mate puri khoja kom ma puri duniya ma ane sha mate ape potani a chuntri ma candidature rakhe che e apne vigatwar Safdar Bhai Jafar hamra samjau che agar jo a chuntri ma misal na tore auta jeudi na 100 માણસ અહીંયા આવ્યા અને 60 માણસો અગર સફદરભાઈ જાફરને એનું વત આપ્યા એનો અર્થ એ ન થયો કે સફદરભાઈ જાફર અહીં બાન્યો જમાતમાં ખાઈટા છે એનો અર્થ એ જ થયો કે એને 60 વોટ મળ્યા છે યાને કે 700 ની જમાતમાં એને 60 વોટ મળ્યા છે અને પછી ઈ પૂરી દુનિયાની જમાતના હરેક વોટને લોકો કોન્ટાબિલાઇઝ કરશે અને બાદમાં ખબર પડશે કે કઈ કેન્ડિડા આ ચૂંટણીમાં એને કઈને આ ઇલેક્શનમાં કોણ જીતું છે એ માટે અમે ભાર દઈએ છીએ કે હરેક પાસે વિનંતી કરીએ છીએ કે આ ઇલેક્શનમાં હાજરી આપે અને પોતાનું વત આપે અગર જો પાછું ફરીવાર કહું છું 100 જણા આવ્યા અને 60 વા મહિલા સફદરભાઈ જાફરને એનો અર્થ એ ન થયો કે બાન્યો જમાતે સફદરભાઈ જાફરને ચૂંટ્યો છે એનો અર્થ એમ જ થયો કે એને 60 વોટ મળ્યા છે હવે હું વધારે ટાઈમ તમારો નહીં લેતા હું સફદરભાઈ જાફરને માઈક આપું છું બસ યાદીના તોરે કે ઇન્શાઅલ્લાહ આવતા સમયમાં મંગળવારના જે આ ચૂંટણીમાં બીજો કેન્ડિડેટ છે ભાઈ હુસેનભાઈ જીવા અહીં આવશે અને પોતાનું પણ પ્રોગ્રામ અને પ્રોજે આપણને પ્રેઝન્ટ કરશે તો અમે આશા રાખીએ છીએ કે માણસો જાજા પ્રમાણમાં ઇન્શાલ્લાહ હાજરી આપશે અને એ પ્રોજેને પણ સાંભળશે અને પછી વિચારીને આ ઇલેક્શનમાં વોટ આપશે સર્વાત પર મોહમ્મદ اعوذ بالله من الشیطان الرجیم بسم الله الرحمن الرحیم السلام علیکم Je ne vais pas reprendre tout ce que Riyad vient vous dire, mais juste rapidement, en français, insister sur le point qui est très important, sur les modalités de l'élection. Il s'agit d'une élection directe. Chaque Zamat ne termine pas cette élection avec un candidat gagnant ou un candidat perdant, comme on est habitué dans les précédentes élections. Il s'agit d'élections où chaque candidat repart avec le nombre de bulletins qu'il a obtenus. Donc si nous sommes que très peu à venir voter, les deux candidats, Safdarbhai Jafar comme Dr Hussein Diva et les autres candidats, repartiront chacun avec le nombre de voix qu'ils ont obtenues. Donc l'élément essentiel et déterminant est la participation. Sachant que c'est une élection où il ne peut y avoir ni procuration, ni vote à distance, la présence physique est très importante pour que chacun des candidats ait la possibilité de repartir avec le maximum de voix et qu'il soit surtout représentatif de la taille du Zamat que nous sommes. Nous sommes un des plus grands Zamats d'Europe, c'est important de le savoir, et donc la présence que nous aurons à cette élection montrera l'importance que l'on accorde et donnera plus de signification
au bulletin que vous déciderez chacun d'exprimer. Sans faire plus long, je vais vous expliquer rapidement le déroulé de ce soir. Nous allons tout d'abord commencer par une vidéo de 2 minutes sur la campagne de Solve the Zapfer préparée par ses équipes pour vous présenter sa campagne. Puis, Solve the Zapfer va prendre la parole pour une vingtaine de minutes pour nous présenter son programme. Suite à quoi, nous allons passer à la partie questions-réponses. Pour ces questions-réponses, 2 choses. Tout d'abord, nous avons prévu une série de thèmes, des thèmes que nous avons prédéfinis, qui permettront de balayer les différents points qui nous paraissent importants à l'époque de laquelle on vit et en Europe. Donc nous avons plusieurs thèmes pour lesquels le comité a préparé des questions pour d'abord Bayez Abdel-Zafab et les autres candidats qui viendront, qui seront soumis aux mêmes questions. Et dans chacun de ces thèmes, vous aurez la possibilité de poser des questions chez les hommes et chez les dames. Elles ont également un micro de leur côté et elles peuvent intervenir à chacune des sous-catégories qui vont être énoncées. Et si les sujets qui nous sont abordés ne reflètent pas ce que vous voulez demander, à la fin, nous gardons une partie ouverte pour vous laisser poser les questions de votre choix si le thème n'a pas été évoqué. Allahumma salli ala Muhammad wa ali Muhammad. Voilà ça. Jamaat mein pramukh Azim bhai qom na buzurg ko wadilao bhaiyo tatha behno assalamu alaikum wa rahmatullahi ta'ala wa barakatuh. Assalam. Alhamdulillah mane khushi upje che ya Baya ma awa mate kanke akom ni sate 1990 alhamdulillah allah mane taufeeq ata karu che ke paris na mominin ane mominat sate ek rabeto apne rakhu che 1990 ma hu jare university ma banto hato edinburgh scotland ni andar ત્યારે મરહૂમ મુઈઝભાઈ ત્યારે મહેફિલે બીબી ઝૈનબનું વજૂદ હજી નહોતું આવ્યું લાકુરનેમમાં મજલિસ થતી હતી અને અહીંયા પણ આ માશાલ્લાહ શાનદાર મહેફિલ ન હતી ત્યારે ચર્ચમાં પ્રોગ્રામ થતું હતું ત્યારે એને મને દાવત કર્યું કે તમે પારિસ તરફ આવો ત્યારે અમે યુનિવર્સિટીમાં હતા તો અલ્હમ્દુલિલ્લાહ મને તોફીક મળ્યું પહેલી વખત મજલિસ કરવા માટે આપને લાકુરનેમમાં આવ્યા અને પછી ત્યારે જવાને આવતા હતા અને કહેતા હતા કે આપણે મદ્રેસાઓ શરૂ કરવું છે બચ્ચાઓનું સરખી રીતે એક સિસ્ટમ હોય સિલેબસ હોય ક્લાસરૂમ હોય બરહુમ સાથે બેસીને બરહુમને સમજાવ્યા કે કામ ઘણું કરવાનું છે બરહુમની અલગલા બસીરત હતી કે કબૂલ કર્યો આપનું રિક્વેસ્ટ અને તે પછી જ્યારે આપણે ત્યાં મજલિસ પડતા હતા તો મરહુમ અકબર અલી વસલામ કે ખુદા ને તાલા એને અઈમાએ તાહિરીનના નજદીક અઝીમ જગા હતા કરે અહીંયા બેઠતા હતા મને યાદ છે મારા બુઝુર્ગ એ આવ્યા હતા કોરનેમમાં અને એ મને દાવત આપ્યા કે તમે અહીંયા મહેફિલે મોહમ્મદીમાં અહીંયા તરફ આવો ને ત્યારે તમારી જ્યારે ઓપનિંગ થઈ ઓપનિંગ સેરેમની આ મહેફિલની એ રાતે અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહે મને તોફીક આપ્યું કે આપને અહીંયા હતા અને કોમની સાથે આ ખુશીના પ્રસંગમાં ભેગા થયા અને તે પછી અલ્હમ્દુલિલ્લાહ જેટલી મારી આવ જાવ અહીંયા થઈ પારિસમાં અલ્હમ્દુલિલ્લાહ 3 મહોરમના મજાલિસોમાં મજલિસ કરવાનું શરફ હાસિલ થયું એના માટે હું કોમનો શુક્રગુજાર છું અને પછી તે પછી આપને આપને યુરોપ મૂકીને મિડલ ઇસ્ટ તરફ ગયા તો આપનું રાબિતો જરા ઓછું થઈ ગયું પણ અલ્હમ્દુલિલ્લાહ તઆલા તમારા જે ટીચરો છે આપનું મદ્રેસાનું જે કામ છે એના સાથે આપને આજ સુધી કામ કરેલા અલ્હમ્દુલિલ્લાહ તઆલા તો આ મુખ્તસર આ આપની કોમ પેરિસની કોમ સાથે મારી મોહબ્બત છે અને આજે હું એક ખાસ રિક્વેસ્ટ માટે આવ્યો છું એ છે કે આપનું મેનિફેસ્ટો ઇલેક્શનમાં 2020ના વર્લ્ડ ફેડરેશનના ચૂંટણીમાં આપને અમારું નામ બીજા કેન્ડિડેટના સમક્ષ પેશ કર્યા છે કે કોમ ફેસલો કરે કે આ કોમની મુસ્તકબિલ કોમને આગળ લઈ જવા માટે શું પ્રોગ્રામ છે એ તમારા સમક્ષ મને પેશ કરું છું આ 6 પોઈન્ટ્સ જે છે એ મુખ્તસર 2 મિનિટની અંદર પેશ કર્યા આજે વધારે મોકો છે કે તમે સવાલો પૂછો અને હવે જવાબ દેશો પરંતુ મને ખાલી 2-3
ખાસ શબ્દાઓ તમારા સમક્ષ પેશ કરું છું કે આ કોમ ખોજા ઇશનાશ્રી કોમની એક બહેતરીન તારીખ છે હિસ્ટરી છે કે જે શાયદ જવાનો પૂરી અંદાજમાં એ ડાયજેસ્ટ નથી કર્યું પરંતુ જરૂરી છે કે આપણે સમજે આપણે ક્યાંથી આવેલા ક્યાં છે અને ક્યાં જઈ રહ્યા છે 600 વર્ષ પહેલા આપણે હિન્દુ હતા ખુદાوند تعالی આપણે હિદાયત કરી ત્યારે સૂફીઓ ઈરાનથી અને બીજા દેશોથી આવેલા હિન્દુસ્તાનની તરફ અને આપણી હિદાયત કર્યા અને અમે મુસલમાન થયા પણ ખોજાઓમાં આપણે જ્યારે મુસલમાન થયા તો મુખ્તલિફ મુસલમાનો હતા શિયા ઇથરાશરી હતા શિયા નિઝારી નિઝારી ઇસ્માઇલી હતા શિયા બોહરી પણ હતા એવી જ રીતે ખોજા સુન્ની પણ હતા અને એક એવું પણ જાત હતું એક એવું પણ સેક્ટ હતું જેનું નામ હતું સતપંથ કે જેનું એમ કેવું હતું કે ઇમામ અલી અલી સલામ એ વિશ્વના 10મા અવતાર છે રીઇન્કાર્નેશન તો આ મુખ્તલિફ કિચરાઓ બધા હતા કોમની અંદર અને અમે હિદાયત જો સરખી રીતે મૈલી શિયા ઇશનાશી થવાની એ કરબલા એ મોહલ્લામાં છે એટલે કરબલા સાથે અમારા બે સંબંધ છે એક તો શિયા ઇશનાશી દુનિયાભરમાં 200 મિલિયન શિયા છે એ લોકોનું બધાનું સંબંધ સૈયદ શુહદા આબા અબ્દુલ્લાહ હુસૈન અલી સલાતુ સલામના સાથે છે પરંતુ અમારી કોમ આ કોમનું સંબંધ કરબલા સાથે એનાથી વધુ છે કે આપનું હેરિટેજ અને કલ્ચર જે છે એ પણ કરબલામાં છે કારણ કે જ્યારે આપના કોમના બુઝુર્ગો ઝિયારતમાંથી ગયા અને ત્યાંના મરજા શેખ ઝૈનુલ આબિદીન મોઝાન દરાને જોયું કે ભાઈ આ કોમમાં તો હિદાયત બાગલાઓ છે અલગ અલગ અકીદાઓ છે ત્યારે એ હિદાયત કરી અમારી અને મુલા કાદર હુસૈન કરબલા જે 20 વર્ષના 21 વર્ષના જવાન હતા એને મુંબઈ મોકલાવા કે કોમની હિદાયત થાય એના પછી અલહમદુલ્લાહ અમે શિયા ઇથનાશરી મઝહબની તરફ રજૂ કર્યા અરે આજે 1870 60 ને 70 ના દરમિયાન થી લઈને આજે સુધી આ કોમ અમારી કોમ ખોજા શિયા ઇથનાશરીમાં એક સંપ્રિય છે એક મોહબ્બત રહી છે એક યાતી છે એટલા માટે કે અમે આ પૈગામને મજબૂત કર્યા અને ઇન્સ્ટિટ્યુશન બનાવ્યા જમાતો સાથે કામ કર્યા રીજનો સાથે કામ કર્યા અને અંતમાં અલહમદુલ્લાહ વર્લ્ડ ફેડરેશન એક વજૂદગીમાં આવ્યું 1976 ની અંદર હવે બે ચીજો જે તમારા સમક્ષ મને પેશ કરું છું ત્યારે છે કે જ્યારે અમે ઇશનાશરી મઝહબની તરફ આવ્યા ત્યારે એક મુકાબલો હતો કોમના ખિલાફ એવી હાલત હતી કે આપણે નાતબાર કરવામાં આવ્યું આપણે અંગ્રેજીમાં કહે છે એક્સકોમ્યુનિકેટેડ તો એ જ્યારે નાતબાર થયું તો મુલા કાદર હુસૈને કોમના બુઝુર્ગોને બોલાવીને ફરમાવ્યું કે જો મને ડર છે કે તમે પાછા ઇસ્માઇલી થઈ જશો તો એ સુ હિસાબ છે કે જે બે ચીજોના મને ડર છે કે એક ઈ કે જ્યારે તમારું મરણ થશે તો તમને ક્યાં દફનાવવામાં આવશે કારણ કે કબ્રસ્તાન તો નથી દેવાના તો આપના કોમના બુઝુર્ગોની એક બસીરત હતી એક દૂરદેશી હતી કે એનું ફરમાવ્યું કે આગા તમે વ્યાધિ નહીં કરો આપને કબ્રસ્તાન લેશો અને જો કબ્રસ્તાન નસીબ ન થયું તો અમે બધાઓને કરબલામાં દફન કરશું આ અમારી કોમની બુઝુર્ગોની બસીરત કબ્રસ્તાન ત્યારથી જ્યાં અમારી કોમ ગઈ છે કબ્રસ્તાનની જમીન ખરીદીને આપણે કામયાબ થયા છે આજ સુધી હું જ્યારે મુંબઈમાં ઇલેક્શન કેમ્પેનમાં ગયો ત્યારે ત્યાંનો કોમનો બુઝુર્ગ આપના પ્રેસિડેન્ટ મને કહે કે અમે મુંબ્રામાં જાય મુંબ્રા જે મુંબઈમાં છે ને એ ડાઉન ટ્રોડન છે ત્યાં આપની આપના જ ખોજા શિયા છે ગુરબત મારી છે હકીકતમાં મેં જ્યારે મુંબ્રા ગયો તો આંખોથી આંસુ નીકળ્યા કે આપના જ ભાઈઓ ખોજા શિયા ઇશનાશી પાસે ઇકતિસાદી હાલત એવી નથી કે એ લોકો લોકોનું રોજનું ગુજારો થઈ જાય પણ તારે કોમમાં ગયા તો મને કે પહેલું ચીજ તને બતાવીશ કે અમે હમણાં કબ્રસ્તાન લીધા છે કે કાલે એવું ન થાય કે આપણા પાસે દફન ગિરિયા માટે કોઈ જગા ન હોય આ કોમની બુઝુર્ગી અને દૂરદેશી છે પણ શા માટે કા કે જમાત છે ઇન્સ્ટિટ્યુશન છે કોમ્યુનિટી છે એ કોમ્યુનિટી ન હોય તો પછી આપણે આગળ ન વધી શકે અને બીજું ઈ કે તમારા દીકરાઓ ને દીકરીઓ ક્યાં પરણશે આજે ઇસ્માઇલ લોકો હવે નહીં આપે હાથ કે હવે નાતબાર થઈ ગયા છે તો આપણે મુસલમાનોમાં શાદી ને કરી શકે તો આગા કે બિલકુલ તમે મુસલમાનો હોઈ શકો પણ તમને ખપતું હોય કે તમારા દીકરા દીકરીઓ એકબીજા સાથે સંબંધ રાખે અને
લગન કરે વિવાહ કરે તો જરૂરી છે કે તમે એ લોકોની હિદાયત કરો એ લોકોને દીની તાલીમ આપો ત્યારે મદ્રેસાઓ કાયમ થયા આજે મદ્રેસા મને ખુશી થઈ જાય સારા ચાર પાંચ વાગે અમે આવ્યા તો ટીચરો સાથે મુલાકાત થઈ મને યાદ છે 10 વર્ષ પહેલા 15 વર્ષ પહેલા જ્યારે અહીં આવ્યો હતો ત્યારે બહુ નાનું મદ્રેસો હતો આજ માશાલ્લાહ આબાદ થઈ ગયું છે તમારા ટીચરો અમને મિલ્ટન કિંગ્સમાં બેસેલા છે આપણું તરબિયા કેરિક્યુલમના ચર્ચા ઉપર વાતું ચાલી રહી છે અલ્હમ્દુલિલ્લાહ આબાદ થઈ ગયું છે અલ્હમ્દુલિલ્લાહ છોકરાઓ આવે છે મા બાપ પણ આવે છે તો ઈ મદ્રેસા આજે કોમને સાથે સંપમાં રાખી રહ્યું છે દીનની તાલીમ પણ મળે છે કલ્ચર પણ પ્રિઝર્વ થાય છે અને મને અઝીમભાઈ આજે એ પણ કે તમે અલ્હમ્દુલિલ્લાહ મદ્રેસામાં ગુજરાતી પણ શીખવાડો છો એટલે કલ્ચર પણ મેન્ટેન થાય છે એટલે આ મદ્રેસા બહુ જ ઇમ્પોર્ટન્ટ ચીજ છે એટલા માટે મેનિફેસ્ટોની અંદર આપને પ્લેશ કર્યું છે કે આ મદ્રેસાનું જે કામ શરૂ થયું છે તરબિયા કેરિક્યુલમ જે અલ્હમ્દુલિલ્લાહ તોફીક આપ્યું છે કે આપણે 6 વર્ષ પહેલા ફેડરેશનના સાથે શરૂ કર્યું તો એને આપણે મઝીદ આગળ વધારશો આજે મા બાપ પણ કે છે જમાનો બદલાઈ ગયો છે સોશિયલ મીડિયા આજે બહુ મજબૂત થઈ ગયું છે મા બાપ કે છે આપણે બચ્ચાઓની તરબિયતમાં આપણે તકલીફ પડે છે ત્યારે આપણે મહેનત છે તો એનામાં પણ આપણે સપોર્ટ દેવાની બહુ જરૂર છે એના માટે આપણે ઘરનું કામ કરવાનું છે ઇન્શાલ્લાહ એનું એક ઇમ્પોર્ટન્ટ પ્લે છે હવે કોમને આપણે સંપ કેવી રીતે રાખી કારણ કે કોમમાં આજે અલ્હમ્દુલિલ્લાહ સંપ તો છે પણ બીજા ઠેકાની દુનિયામાં ફારા પડે છે અને આપના કોમની જે ઇત્તેહાદ અને મોહબ્બત હતી એક જમાનામાં બીજા ઠેકાની જરા ઓછી થતી જાય છે અમારી કોમ આજે દુનિયાભરમાં કેટલી છે 1,20,000 થી 1,40,000 થી વધારે ખોજા નથી આજે 200 મિલિયન શિયા ઇથનાશ્રી છે એમાંથી અમારી કોમ ખાલી 1,20,000 છે એટલે આપને એક નુકતો પણ નથી પરંતુ તમે કોઈ પણ મરજા પાસે જાઓ તો કે છે હું સલામ કરું છું આ ખોજા કોમ્યુનિટી હું હમણાં વેન્કુવરમાં હતો વેન્કુવર પછી અહીંયા આવું છું યુરોપની તરફ અલ્હમ્દુલિલ્લાહ આબાદ છે કોમ બહેતરીન સેન્ટર છે અમારું ત્યાં હું જોઉં તો લોકો મને કે આ ઈરાનીઓમાં જ્યારે મરણ થઈ જાય છે તો આપની પાસે દફન ઈરાનીઓ તો હજારોના હિસાબ છે 10,000 1,00,000 છે ત્યાં વેન્કુવરમાં આપણે તો ખાલી 1,000ની પણ કુટુંબ નથી ત્યાં કે શા માટે અહીંયાની કે અહીંયાની જમાતમાં આવે છે ખબર છે કે આ આ ખોજા કોમ્યુનિટી જે છે એ રોકામાં ગુસલ તમને સરખું મળશે તમને કફન સરખું મળશે તમને હુનૂદ સરખું મળશે તમારી નમાઝે મૈયત સરખી થશે પછી તમને જ્યારે દફન ગિરિયા થશે તો તમને તલકીન પણ દેશે બીજી કોમમાં આ નથી એટલે આ ફખર છે અલ્હમ્દુલિલ્લાહ કોમને કે આ કોમમાં અમારા બુઝુર્ગોએ આ જે કામ કર્યું છે આપને બચાવવા માટે એવું મજબૂત છે કે આજે અલ્હમ્દુલિલ્લાહ તઆલા અલ્લાહે મને શરફ આપ્યું કે 20 વર્ષ મુલા અઝગરના મરણ પછી વર્લ્ડ ફેડરેશનનું જે કોમ્યુનિકેશન છે આ મરજે તકરીર સૈયદ અલી હુસૈન સિસ્તારે ખુદા તઆલા ને તુલે ઉમ્ર આપે આજે જ સૈયદ મોહમ્મદ રઝા મોહમ્મદ રઝા સિસ્તાનીનું પૈગામ આવેલું કારણ કે વર્લ્ડ ફેડરેશનના પ્રમુખ અનવરભાઈ ધરમસિંહ પૈગામ મોકલાવ્યું હતું ગયા અઠવાડિયે આગળ હોસ્પિટલમાં હતા અને આગળના પગમાં જે તકલીફ થઈ એનું એના ઉપર ઇલાજ થયું તો આજે જ પૈગામ આવ્યું કે આગાએ કોમને સલામ આપે છે અને કોમનું શુક્રિયા અદા કરે છે કે તમે એ લોકો એના બારામાં પૂછા કર્યા અલ્હમ્દુલિલ્લાહ તો જ્યારે પણ મરજા પાસે 18-20 વર્ષથી આપણે જઈ રહ્યા અને બીજા પણ ગયા છે તો આગળ કે છે અમારી સલામ છે આ ખોજા કોમ ઉપર કે તમારી કોમ છે કે જ્યાં પણ કાંઈ પણ હોય છે તમે પહોંચી જાઓ છો પણ એક ચીજ છે તમારી કોમમાં કે જે તશયુ ના આખા દુનિયામાં જેટલા તશયુ છે એમાં તમે આગળ છો કે તમારા પાસે એક ઈદારો છે એક જમાત છે એક ફેડરેશન છે કે જે કોમમાં સંપ રાખે છે કારણ કે આ કોમમાં તમારા ઇલેક્શન થાય છે તમે ચુનો છો તમારા લીડરોને એકાઉન્ટેબિલિટી રાખો છો ગવર્નન્સ રાખો છો તમારા ફાઇનાન્સ કરો છો તો એક એક પેની એક એક હિસાબના કિતાબના દેવું પડે છે આ જે નિઝામ છે તો એવું નિઝામ તમને બીજા શિયા કોમ્યુનિટીમાં ક્યાંય નહીં મળે એટલે આને મજબૂત રાખવા માટે આપણે વર્લ્ડ ફેડરેશનને આગળ વધારવું છે કે આ સંપ રાખીને આપણે આગળ વધશો એના માટે આજે આપણે મેનિફેસ્ટો જે છે કે જે આપણે સોફ્ટ કોપી તો આપણે મોકલાવી દીધા છો બધાને આ થોડી ઘણી હાર્ડ કોપીઝ છે અહીંયા બુઝુર્ગો માટે ખાસ કરીને એમાં આપણે 5 કે 6 પ્લેસ કહેવાય છે એનું ખાલી ટૂંકમાં 2 મોટા ચેલેન્જીસ મેં જોઈ રહ્યા છું અને મા બુઝુર્ગો સાથે પણ મારી વાત થઈ રહી છે 2 મોટા ચેલેન્જીસ છે આજે કોમની અંદર એક ચેલેન્જ છે ઈસ્ટમાં મશરિકમાં અને એક ચેલેન્જ છે અહીંયા વેસ્ટની અંદર મગરિબમાં ઈસ્ટમાં ચેલેન્જ છે કે આજે પાકિસ્તાનમાં લગભગ 50,000 ખોજા શિયા ઇશ્તાશ્રી છે હિન્દુસ્તાનમાં લગભગ 30,000 ખોજા શિયા ઇશ્તાશ્રી છે
અને આફ્રિકામાં મદાગાસ્કર યુનિયનના સાથે આપણે લગભગ 20,000 છે એટલે તકરીબન 70% વધારે ટકા કોમની આબાદી અમારી ઈસ્ટમાં છે બરાબર ઈસ્ટની અંદર કોમ આપની કોમમાં ઇક્તિસાદી હાલાત સારી નથી કરાચીમાં મેં હતું કરાચીમાં લગભગ 3,000 ફેમિલી આજે એ લોકો $300થી ઓછીની જિંદગી બસર કરે છે એમાં એજ્યુકેશન એમાં હેલ્થ એમાં એ લોકોનું કારકિર્દી બધું લોકો જિંદગી બસર નથી કરી શકતા આજે મુંબઈની અંદર એવી હાલત છે કે એક બીજો વિડિયો પર આપણે કાઢેલું છે પોવર્ટી ઇન ધ ખોજા કોમ્યુનિટી ખોજા કોમમાં ગુરબત જ્યારે અમારા ફેમિલીમાં ગુરબત હોય તો સવાલ આવે છે કે આપણે અમારા ફેમિલી માટે શું કરી રહ્યા છે એના માટે મેં પ્લેજ કર્યું છે ઇન્શાઅલ્લાહ જો ખુદાવંદ તઆલા અમને તોફીક આપશે તો પૂરી મહેનત કરશો કે આપની કોમ ઈસ્ટમાં જ્યાં પણ આફ્રિકામાં પણ જો તકલીફો છે ત્યાં આપણે જોઈ જોશું પાકિસ્તાન ને ઇન્ડિયામાં આપની કોમને કમસેકમ એ ગુરબતથી કાઢીને એક એવી જિંદગી મળે કે એજ્યુકેશન બચ્ચાને મળે એ લોકોને રહેવાનું સરખું ઠેકાણું થાય અને એ લોકો કામ પણ કામ ધંધામાં લાગી જાય એના માટે આપણે પૂરી કોશિશ કરશો હું ઇકોનોમિસ્ટ સાથે બેઠો છું હમણાં પણ અલ્હમ્દુલિલ્લાહ જે એડમિનિસ્ટ્રેશન છે આ અનવરભાઈ ધરમસિંહનું કામ કરેલું છે આપણે જોઈ રહ્યા છે કે અગર અમે પૂરી મહેનત કરે તો 5 વર્ષની અંદર કમસેકમ અડધી ગુરબત કોમની અંદર એટલે લગભગ 2,500 ફેમિલી ગુરબતથી દૂર થઈ શકે છે શા માટે ને આ અમારી કોમને અલ્લાહ એટલી નેમત આપી છે અલ્હમ્દુલિલ્લાહ કે તમે ખોજા કોમ્યુનિટી દુનિયાભરમાં લ્યો તો બિલિયનોના ડોલરોના આપના પાસે અંગ્રેજીમાં કહે છે નેટ એસેટ વર્થ અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહની તોફીક છે કે આપના બુઝુર્ગો એટલું આપ્યું છે અલ્લાહના રાહમાં કે અલ્લાહ એ લોકોને વધુ આપ્યું છે અલ્હમ્દુલિલ્લાહ બિલિયનોના ડોલરોનો અલ્હમ્દુલિલ્લાહ નેટ એસેટ વર્થ એ કેમ બને કે આજે થોડી ફેમિલીઓ ગુરબતમાં રહે તકરીબન 30% અમારી કોમ ગુરબતમાં રહે છે એ નામુમકિન છે માટે આ બંદે એના ચીજ ઇન્શાઅલ્લાહ અગર ખુદા તોફીક આપે તો આપણે કોશિશ કરશો ના અને બીજું અને પછી સવાલો જવાબ એ આજે વેસ્ટની અંદર મગરીબની અંદર ગર્ભની અંદર જે ચેલેન્જ છે અલ્હમ્દુલિલ્લાહ અહીંયા તો આબાદ છે જે હું જોઈ રહ્યો છું પરંતુ ઘણી જમાતોમાં જવાનીઓ મસ્જિદોમાં આવતા નથી અને જો આવે છે તો કરક સવાલો પૂછે છે કે આ શા માટે છે આ રિલિજિયસ પ્લુરલિઝમ શું ચીજ છે આ ફેમિનિઝમ ઉપર ચીજ છે આ એલજીબીટી મૂવમેન્ટ છે આ મોડર્નિટી છે આ પોસ્ટ મોડર્નિટી છે એવા એવા સવાલો પૂછે છે કે બુઝુર્ગોને થાય છે કે ભાઈ આ લોકો હવે દીનથી દૂર હટી ગયા છે કે નહીં અને જવાનો કહે છે જિંદગીને આખી માહોલ બદલાઈ ગયો છે અમને આ જવાબો ખપે છે હવે ખુદા ન કરે બીજી જમાતોમાં શરૂ થઈ ગયું કે જવા લખે હવે પોતાનું કરશો બુઝુર્ગ હવે પોતાનું કરશો તો ફાટા ન પડી જાય એના માટે આપણે મહેનત કરવાનું છે અને ખોજો લિબરલ હોય કે કન્ઝર્વેટિવ હોય કે જ્યાં હોય ખોજા શિયા ઇસ્તાશી છે આપની કોમ છે આપના બચ્ચાઓ છે આપને સંપ રાખવું છે એના માટે મેં પેશકશ કરી છે અને આ વાત આપણે બુઝુર્ગો સાથે પણ કરી છે અને આ વાત અલ્હમ્દુલિલ્લાહ નજફમાં પણ આગા દફતર સાથે પણ થઈ છે કે આપણે જરૂર છે કે કોમની અંદર એક એવું રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સ્ટેટ ઓફ આર્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ બનાવવામાં આવે કે જેના જરીએ જવાનીઓને આવે આ બધા જે ડિફિકલ્ટ સવાલો છે એના રિસર્ચ થાય આપના ઉલમાઓ છે નજફ ને કુમ આજે 150 ખોજાશી અશનાશી મર્દો અને બાયો કુમ ને નજફમાં ભણી રહ્યા છે એ લોકોની મદદ કરવા જોઈએ છે કે આજના જમાનાના તરીકેકાર સમજે આજના જે આવલા લેંગ્વેજ છે હર્મેન્યુટિક્સ છે પેડાગોજી છે એ સમજે તો આ બધા ઇશ્યુઝ જે છે ને પ્લુરાલિઝમ ને બધું એને એવી રીતે સમજે કે જવાનોને સમજાવી શકે તો એ લોકો જવાનો આવશે અને વાત કરશે ને એવો માહોલ માં આવે કે પછી એ લોકો નાતબાર પર ન થાય એ લોકોને એક માહોલ મળે કારણ કે આ મસ્જિદોમાં તો મુશ્કેલ છે કે આ વાતો થાય કે નાનો 4 વર્ષનો બચ્ચો હોય કે 80 વર્ષના ઇન્સાન હોય તો આ વાતનું ખાસ માહોલનું જરૂર છે જેને એકેડેમિક પ્લેટફોર્મ કહે છે જેનું તાલુકાત યુનિવર્સિટી સાથે પણ સારું હોય સરખા ઉલમાઓ હોય અને બીજા જેના બીજા વિચારો દૂર તરફ છે એ લોકોને બોલાય બાંધો ને તમે તમારા ચીજું પેશ કરો પણ અમારા પાસે અમારો મોહમ્મદ અને આલ મોહમ્મદનો અકીદો છે અમે સમજાવશું સરખી રીતે એનું સરખું ગવર્નન્સ હોય તો એમાં મને યકીન છે આ છોકરાઓ કે જે દૂર જઈ રહ્યા છે કો દિનથી લોકો આ બાજુમાં આવતા રહેશે અને આપણે ઓલમાઓને મોકો મળશે આગળ વધીને વેસ્ટમાં જે તકલીફો છે એના ઉપર કામ કરશે ઇન્શાઅલ્લાહ આ બે ખાસ મારા મોટા પ્લેજીસ છે પરંતુ એના સિવાય આપણે લગભગ 6 ચીજો
પેશ કરી છે આપને મેનિફેસ્ટોની અંદર મને વાંચ્યું નથી પણ ખાલી હું મુખ્તસર કરીને કે આપને આલિમ અને ઉલામા અબો મર્દ અને અને ઓરત ઉપર મહેનત કરવી છે ઇસ્લામિક રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ મદ્રેસા ઉપર કામ કરવું છે કોમને યુનાઇટ કરવા માટે આપને કોમ્યુનિકેશન વધારવું છે ડિજિટલાઇઝેશનનું કામ કરવું છે આપને એક્સચેન્જ આજે જસીમભાઈ સાથે વાત થતી કેમ આ કે આખી કોમ એકબીજા સાથે મુલાકાત કરે બચાવ બચાવ સાથે બળે બુઝુર્ગો બુઝુર્ગોને મળે જવાનો મળે સ્પોર્ટ્સમાં તો થઈ રહ્યું છે અલહમદુલ્લાહ કલ્ચરલી આપણે કરું છે એનામાં સંપ વધશે અને કોમમાં કથિયા થશે આપણું હેરિટેજ છે કલ્ચર છે આપણી જબાન છે એના ઉપર આપણે કામ કરવાનું છે એનું આપણે પ્રવચનમાં ગયું છે સાથે સાથે પછી પ્રોસ્પેરિટી છે કે કોમની તરક્કી ઇક્તિસાદી તરક્કી કેમ થાય એના ઉપર આપણે જે કામ કર્યું છે ખાસ કરીને ઈસ્ટની અંદર આપણે ગુરબતને ખતમ કરવું છે અને આપણું ઇન્વેસ્ટમેન્ટ્સ ને બીજા ક્વોલિટી લાઈફ છે એના ઉપર કા એજ્યુકેશન ઉપર કા એવું ન થાય કોઈ પણ બચ્ચો એજ્યુકેશન થી મહેરૂમ થાય દીનની એજ્યુકેશન અને દુનિયાની પણ એજ્યુકેશન ની અહેમિયત બહુ જ જરૂરી છે કે બચ્ચા આગળ વધે એના ઉપર આપણે ઘણું કામ કરવાનું છે ખાસ કરીને ઈસ્ટની અંદર અહીંયા અલહમદુલ્લાહ તો તોફીક છે આપણા મોમિનીને આજના ચેલેન્જીસ છે ઇસ્લામોફોબિયા છે રાઇટ વિંગ નેશનલિઝમ છે આપણે પોતપોતામાં નથી રહી શકતા આપણે જરૂર છે રિલેશન સારો રાખે કેથોલિક સાથે બીજા દીનો સાથે ઇન્ટરફેથ રિલેશનશીપ છે એટલે સુન્નત સાથે ઇન્ટરફેથ રિલેશનશીપ છે આપણે વર્લ્ડ ફેડરેશન યુનાઇટેડ નેશનમાં અમારી એક જગા છે ઇકોસોક ઓર્ગેનાઇઝેશન છે હવે આજે અમે યુનાઇટેડ નેશનમાં જેનીવામાં જો જાય તો આપને પૈસા મળી શકે કે આપને કામ કરી શકે હ્યુમન એક્ટિવિટીઝમાં કે જ્યાં ગુરબત છે એનો ખતમ કરવા એના ઉપર અમને પૂરો ઉપયોગ કરવો છે આજે અલહમદુલ્લાહ તબલીગ પણ થઈ રહી છે દુનિયાભરમાં એના ઉપર પણ આપને કામ કરવું છે કે સાથે સાથે આપને કૌમને આગળ વધારે અને અંતમાં જમાનો બદલાય છે મોમિનીન મોમિનાત જેવી રીતે વર્લ્ડ ફેડરેશન આપણે પહેલે ચલાવતા હતા એ આગળ જતા આપણે નહીં ચલાવી શકે આપણે મોડર્નાઇઝ કરવું ખપશે એના માટે આપણે એક ઇન્શાલ્લાહ વચન આપ્યું છે કે એક ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર આપણે વર્લ્ડ ફેડરેશન નામના પાસે નથી અમારે એટલે હમણાં શું થાય છે કે ઓફિસ બેરસનો ટાઈમ હાલ્યું જાય છે રોજના કામમાં એ રોજના કામથી દૂર અંદેશીમાં કામ કરે સ્ટ્રેટેજિક કામ કરવા માટે ઓપરેશનલી આપણે કહી દીધું છે કે એક ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર પગાર સારી હોય એને આપણે લઈ આવશું ઇન્શાલ્લાહ એના માટે એનું ફાઇનાન્સનું બંદોબસ્ત પણ થઈ ગયું છે અલહમદુલ્લાહ કોમમાં ઘણા બુઝુર્ગો છે અહીંયા પણ ઘણા બેઠેલા છે અને બારે પણ છે કે જ્યારે કોમની વાત થઈ કે અમે તૈયાર છો દેવા માટે અલહમદુલ્લાહ એક મોમિન આવીને કહી ગયો કે આ જો તમે કામ કરશો તો આપને એનું ફાઇનાન્સ 3 વર્ષ સુધી કરશો કે એક ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર આવે તો પ્રોફેશનલી સરખી રીતે મોડર્ન તરીકેથી આપણે કામ કરીને આપની વર્લ્ડ ફેડરેશનને આગળ વધારે ઇન્શાલ્લાહ તો આ ટૂંકમાં અમારું મેનિફેસ્ટો છે અને હવે હું તમારા સમક્ષ હાજર છું કે સવાલો જવાબ હોય તો આપને તમારા ખિદમતમાં હાજર છે આસમ જઝાકલ્લાહ À présent, nous allons passer à la deuxième partie de notre programme qui consiste en une série de questions-réponses. Nous avons pensé à plusieurs thèmes, nous allons les aborder un par un. À chaque fois que vous voulez intervenir sur ce thème, nous laissons la parole chez les hommes, mais également chez les femmes, où un micro est disponible. La première question, comment expliquez-vous la désertification dans nos masjids ? આપણે હમણાં જ આપ્યું હતું તો હું પાછું એના ઉપર મસ્જિદ નહીં આપું પરંતુ એબસેન્ટિઝમ એટલે કેમ હાજરી ઓછી છે કારણ કે આજે જવાડિયાઓ જે છે એ લોકોના વિચારો જુદા છે એ લોકોનો સોશિયલ મીડિયાનો જમાનો છે એ લોકોને આપણે અંગ્રેજીમાં કહે છે ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન ફટાફટ લોકોને ખપે બસ મને જોઉં છે એનો નતીજો શું છે આપણે તો ઈ એના માટે નવા રીતે તબલીગના જે માહોલ છે ડિજિટલ પ્લેટફોર્મ જે છે ઇન્શાલ્લાહ પરમદારે આપણે એક નવું વિડીયો રિલીઝ કરવાના છે કે જે આપણે એના ઉપર તબલીગ ડિજિટલાઇઝેશન કેવી રીતે તમે ડિજિટલ ટેકનોલોજી વાપરીને આજે તરબિયા કેરિક્યુલમ જે છે બચ્ચાઓનું એમાં આપણે પ્રોગ્રામો કાર્ટૂનો છે નાના બચ્ચાઓનું સ્ટોરી છે એ આપણે કેવી રીતે ડિજિટલાઇઝ કરે એના ઉપર કામ કરશું તો બચ્ચાઓને મજા આવશે દીન સમજવા લોકોને શીખવાની આમ શોખ થશે આજે પણ હું ગયો ક્લાસરૂમમાં તો લોકોને મજા આવે છે નવું કેરિક્યુલમ આવ્યું છે એના ઉપર કામ કરો પરંતુ જે જવાનિયાઓ છે જે યુનિવર્સિટીના છે એ લોકો આ કડક સવાલો જે છે આજે બોલાના નેટફ્લિક્સના બારામાં ઓલું જે ચેલેન્જ છે આવા બધા સવાલો વધતા જશે વધતું જશે આ ઓછું નહીં થાય એના માટે આપણે તૈયાર રહેવાની જરૂર છે અને એના માટે આપણે તૈયાર નથી એટલા માટે કે આપણે ઉલમાઓ સારા સારા ઉલમાઓ છે ઘણું ભયના છે ઈસ્ટમાં પરંતુ આ જે વેસ્ટના જે કલ્ચર છે જેના તરીકેકાર છે રવિશ છે શીખાવાનું એ અલગ થઈ ગયું છે એના માટે આપણે આ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની વાત કરી છે કે જેના જરીયે આપણે પૂરી કોશિશ કરશો કે આપણું
એવું અંદાજથી આપણે જવાનીઓને વધારે એટ્રેક્ટ કરી શકીએ. ચાલો જવાનીઓને ગમે ડિબેટ થાય, ડિસ્કશન થાય, એકબીજા સાથે ગુફ્તગુ થાય એવી રીતે ડાયલોગ તરીકે, તો એના ઉપર ઘણું કામ કરવાનું છે. ટેકનોલોજી ઉપર, અને બીજું જે છે એ આ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે આપણે કાયમ કરશું. એવું ઇન્શાલા આ વાત થશે કે આવે છોકરાઓ અને એ લોકોના જે તકલીફના સવાલો છે, સેક્સ્યુઆલિટી છે, મોડર્નાઇઝેશન છે, ઓરતના હુકુક છે, પ્લુરાલિઝમ છે, એલજીબીટી મુવમેન્ટ છે, મોડર્નિટી છે, પોસ્ટ મોડર્નિટી છે, આ બધા જે છે, બાયો એથિક્સ છે, એ સવાલો વધતા જાય છે. એના ઉપર સરખી તહકીક કરવાની જરૂર છે અને પછી જવાનીઓને જવાબ દેવાની જરૂર છે. એના માટે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ મારા પ્રમાણે તો વાજિબ જેવું છે કે આપણે નહીં કરે તો આ પછી નસર છટકી જશે અમારા હાથોથી. તો ઇન્શાલા એના ઉપર આપણે પ્લેસ કર્યું છે અને એના ઉપર અલહમદુલિલ્લાહ આપણા પાસે છે માણસો, ફિલેન્થ્રોપિસ્ટ છે, અમે તૈયાર છે મહેનત કરવા માટે. અને આ વાત નજર સુધી પણ થઈ ગઈ છે કે અહેસાસ છે કે આજે ચેલેન્જીસ વધતા જશે. Y a-t-il des questions sur ce thème avant qu'on passe à la partie suivante? Oui. À vrai dire, c'est une très bonne question. Je ne la reprends pas exprès parce qu'en fait, elle fait partie de la partie suivante. Okay. Donc si ça te va, elle apparaîtra telle qu'elle. Okay. Si elle n'est pas posée comme tu le souhaites, je te propose de venir sur la partie Alim. Okay. C'est bon pour toi? Super. Chez les dames, a-t-on une question en rapport avec la spiritualité hors Alim? La question qu'on a eue concernait des Alim. Nous allons venir ensuite sur cette partie-là. Y a-t-il des questions chez les dames en ce moment? Je ne sais pas s'il n'y en a pas ou si en fait elle n'arrive pas à parler. Ok, donc on n'a pas de questions chez les dames. On va passer à la deuxième partie qui concerne le lien social, des social links. Comment faire pour que les futures générations justement renforcent leurs liens? Question très propre à l'Europe et vivre en France, sans pour autant se fermer de l'extérieur ou aux autres communautés, mais se renforcer entre nous. તો મેનિફેસ્ટોની અંદર એક ખાસ હિસ્સો છે જેનું નામ છે બિલ્ડિંગ અવર યુનિટી, કે આપણે કોમમાં સંપ કેવી રીતે રાખે. અને એમાં એક તો દીનનો રસ્તો છે અને બીજું સોશિયલ કોમ્પોનેન્ટ, જે સવાલ આ છે કે સોશિયલ લિંક કેવી રીતે રાખે. નંબર વન આપણે પ્લેજ કર્યું છે કે ડિજિટલાઇઝેશન ઓફ અવર કોમ્યુનિટી. આખી કોમ આજે ખોજા કોમમાં 1,20,000 થી 1,30,000 વધુ કોમ નથી. આપણે એકબીજા સાથે કેવી રીતના કનેક્ટ થાય? અલહમદુલ્લાહ આજે ગણે સરકારે એક એપ આવે છે કે જેના જરીએ આપણે એકબીજા સાથે લિંક કરે કે દુનિયામાં શું થાય છે, જમાતમાં શું થાય છે, અહીંયા શું થાય છે. એ એવું એપ અમને બનાવવું છે કે જેના જરીએ ખોજાઓ દુનિયાભરમાં હોય, મશરિકથી હોય, મગરીબ હોય, વેન્કુવરથી લઈને ઓસ્ટ્રેલિયા સુધી આપણે કનેક્ટ કરી શકીએ એકબીજા સાથે. આપણે ખબર હોય કે આપના કોમમાં પ્રોફેશન કોણ છે, બિઝનેસમેન કોણ છે, ઓક્યુપેશન. તમે કમાલની વાત છે કે આજે આ કોમમાં એટલી ખૂબીઓ છે કે આ કેન્ડિડેટ બનવા ખાતર એક સાદત અને મોકો અમને મળ્યું કે અમે અલહમદુલ્લા આજે 30 જમાતથી વધારામાં અમે ગયા છો મેનિફેસ્ટો લઈને. આપણે અલ્લાહ કામયાબી આપે કે આખી અગર કામયાબી પણ ન થાય તો આ એક મોટું તજરૂબો હતું. જ્યાં પણ અમે ગયા છે ટેલન્ટ છે, સારું ટેલન્ટ છે કોમમાં, પ્રોફેશનલ છે. હું અમને અમેરિકામાં હતો તો એક આપની જ દીકરી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની હાઈએસ્ટ લેવલ પર છે. હું જ્યારે લંડનમાં હતો આફરે તો આપના પાસે પોલિટિકલ લોબિસ્ટ છે, પોલિટિકલ લોબિસ્ટ છે કે જે એ મને બોલાવ્યો, મને કહે કે મને એક ચીજ તમને કહું છે કે તમે જો પ્રમુખ થાઓ તો હું હાજર છું કોમને ખિદમત કરવામાં. 35 વર્ષનો જવાન હું હાજર છું કે તમે શું કરી શકો. એ કે કોમની દૂર અંદેશી, એ કે તમને તકલીફ થયું 72માં યુગાન્ડામાં, આપણે 100 વર્ષ થઈ ગયું ને, રાત આપણે કહેવામાં આવ્યું કોમ નીકળી જાય બહાર. સોમાલિયામાં 80માં પ્રોબ્લેમ થયું, આખી કોમ સોમાલિયાથી બરબાદ થઈ ગઈ. હમણાં યમનનું ક્રાઇસિસ આવ્યું 4-5 વર્ષ પહેલા. એ કે હવે બીજું ક્રાઇસિસ આવશે તો તમે તૈયાર છો કે નહીં? તો કે તમે શું કહેવા માંગો છો? એ કે હિન્દુસ્તાનમાં તમને જોવું પડશે, આપણી 30,000ની આબાદી છે. ખુદા ના કરે કાલે ક્યાંય થઈ ગયું તો અમે તૈયાર છો કે નહીં? તો કે જરા વિચાર કરો. હું શું કહેવા એ માંગુ છું કે આપણે ખોજામાં આટલું ટેલેન્ટ છે, મેનેજમેન્ટ કન્સલ્ટન્ટ છે અમારી પાસે કે જે મોટા મોટા કંપનીઝ મકિન્ઝીઝ અને બેઇન અને બુશ સાથે કામ કરે છે.
એવા એવા આપણા પાસે ડોક્ટરો સારા છે, ઇકોનોમિસ્ટ છે, ઓલામા છે, શું નથી આ કોમા, આ 1,20,000 ની કોમા લાય બહુ જ નહેમત આપ્યો છે. લીડરશિપ નો જિમ્મેદારી એ છે કે જોઈ કે ક્યાં ટેલેન્ટ છે એને ખેંચીને લઈ આવે કે કોમની ખિદમત કરી શકે. એના માટે આપણે આના ઉપર સોશિયલ એસ્પેક્ટ ઉપર કોન્ટેક્ટ જો હોય, ખબર પડે, લિંક્ડ ઇન જેવું પ્લેટફોર્મ હોય તો સોશિયલ એસ્પેક્ટમાં કનેક્ટ થાય, ઇકોનોમિક એસ્પેક્ટમાં કનેક્ટ થાય, રિલિજિયોમાં પણ કનેક્ટ થાય કે જમાતમાં ક્યાં ક્યાં એક્ટિવિટીઝ થઈ રહી છે. તો એવી રીતે આપણે એક મજબૂત એપ બનાવ્યું છે. આપણી પાસે ડેટા નથી, આજે 1,20,000 નિકોમાં આપણા સરખું સેન્સસ નથી, આપણે એટલું પણ ખબર નથી કે કેટલા મર્દો છે, કેટલા ઔરતો છે, કયા એજ ગ્રુપ્સમાં છે, આપના કેટલા કેટેગરીઝ છે, ઇન્કમના કેટલા કેટલી ગુરબત છે, કેટલી નથી. આ તો મેં સ્ટેટિસ્ટિક્સ આપ્યું અહીંયા ને ત્યાંથી જેટલી મહેનતથી આપણે ભેગું કર્યું છે, પણ સરખું સેન્સસ નથી જે કોમમાં. સેન્સસ થાય તો આપણે પછી ખબર પડે કે કોમના સેન્સસ ફ્રેન્ચમાં શું છે, સ્ટેટિસ્ટિક્સ. એના ઉપર કામ કરું છે, ડેટા કલેક્ટ કરું છું. આ એક એપ જો બનશે, અને મને ખબર છે અહીંયા યુરોપના કાનૂન છે, GDPR ને બધું છે, ધ્યાન રાખવું પડશે, એક સરખું મજબૂત એપ બનાવે તો આખી ખોજાશિયાની દુનિયાભરમાં કનેક્ટિવિટી થઈ જાય. અને સાથે સાથે જો આવા પ્રોગ્રામો આપણે કરી શકીએ કે જે આપણે ભેગા થાય, તો મેનિફેસ્ટોની અંદર મેં કીધું છે કે આપણે યુથ એક્સચેન્જ પ્રોગ્રામ કરે, દર વર્ષે યુથનું કોન્ફરન્સ રાખે, જેમ ધ વર્લ્ડ ફેડરેશનનું. આ પહેલી વખતે મુંબાસાની અંદર યુથ કોન્ફરન્સ થઈ રહ્યું છે. એવી રીતે આપણે દર વર્ષે યુથ કોન્ફરન્સ કરવું છે, છોકરાઓ છોકરીઓ આવે, યુથ કોન્ફરન્સ કરે અને એમાં કોમની ચર્ચા થાય અને એ લોકોનું લીડરશિપ પછી લોકો આગળ વધી શકે. ગ્લોબલ એક્સચેન્જ પ્રોગ્રામ આપણે મેનિફેસ્ટોમાં કીધું છે કે અહીંયાના જવાનો આફ્રિકામાં જાય, આફ્રિકાના જવાનો અહીંયા આવે, 2-3 મહિના રોકાય જાય એક જમાતોમાં, એ લોકોને શીખવાનું મળે, કલ્ચર મળે, જમાત સાથે કામ કરે, મુખ્તલિફ કમિટીમાં કામ કરે, સોશિયલ એસ્પેક્ટમાં ઇન્વોલ્વ થાય, ત્યારે અહીંયા આવે, અહીંયાનું કલ્ચર સમજે, અહીંયાનું માહોલ સમજે, ઈસ્ટ આફ્રિકાના ખોજાઓ મદાગાસ્કર તરફ આવે, મદાગાસ્કરના છોકરાઓ ત્યાં જાય, તો શું છે કે ખોજા કોમ્યુનિટીમાં એક સંપ જેવું રહે અને એમાં શીખવાનું ગણું છે. અને હું તમને કહું અમારી કોમની ખૂબી, હું હમણાં વેન્કુવરમાં હતો, અમારી પોતાની સ્કૂલ છે ત્યાં, અલઝહરા એકેડેમી, મજબૂત સ્કૂલ છે, પોતાની ખોજાશિયા કોમ્યુનિટીની પોતાની સ્કૂલ, સારું રિઝલ્ટ આવે છે, ટોપ ક્લાસ બ્રિટિશ કોલંબિયામાં રિઝલ્ટ પણ આવે છે. એ લોકોનો પ્રિન્સિપલ છે એ કાથોલિક હતો, ઓસ્કાર કરીને નામ હતું. મેં એના સાથે બેઠક કરી, તને કેવું લાગે છે સ્કૂલ? એ કે આ તમારી સ્કૂલ જે છે મારી કેથોલિક સ્કૂલ, કે 20 વર્ષ કેથોલિક સ્કૂલમાં કામ કરું છું પણ મને અહીંયા વધારે મજા આવે છે. કીધું વાહ, શું તમને મજા ક્યાં છે? એ કે અહીંયા જુમાનો ટાઈમ થાય, સ્કૂલ હોય, જુમાનો ટાઈમ કે બચાવે જાઓ નમાઝ, જુમા નમાઝ પર, જુમા નમાઝ પર આમ નહીં, ખાલી મોલાને જે ખુતબો આપે એના તમે નોટ્સ લખવાનું, પછી બોલાના પતિ જાય પાછું ક્લાસમાં આવી કે અમે પૂછીએ લોકોને સવાલ કે બોલાના શું પહેરા, કેવી રીતે પહેરાય, તમારા જિંદગીમાં કેવી રીતે તમે અપનાવશો. તો કે આવો તો હું ક્યાંય નથી જોયો, કે આ તો યુનિવર્સિટી જેવું થઈ ગયું, આ તો બચ્ચાઓ છે કે તમે યુનિવર્સિટીની તાલીમ આપો છો. કે એ હું કાથોલિક સ્કૂલમાં પણ નથી જોયો. એટલે આવા આવા ઘણી સારી સારી ચીજો કોમમાં થઈ રહી છે. આપણે એકબીજા સાથે શીખે તો પેરિસને વેન્કુવરમાં ફાયદો થાય, વેન્કુવર વાળાને પેરિસમાં ફાયદો થાય. આ બધા સારા સારા તમારામાં ઘણી ઘણી ખૂબીઓ છે કે જે બીજાને નથી ખબર, અને બીજામાં ઘણી ઘણી ખૂબીઓ છે કે જે આપને નથી ખબર. તો એ કનેક્ટિવિટી રાખવા માટે આપણે ઇન્શાલા ઘણું કામ કરવું છે. અને કેમ્પ તો થઈ રહ્યા છે અલહમદુલ્લા, પણ એ કેમ્પ્સ જે છે આપણે, સમર કેમ્પ છે, વિન્ટર કેમ્પ છે, એના ઉપર પણ આપણે ઇન્શાલા કામ કરવું છે. હમણાં ખોજા હેરિટેજની ટ્રીપ થઈ રહી છે હિન્દુસ્તાનમાં, બધા કેનેડાથી ને અમેરિકાથી બધા ગયા છે જોવા કે આપની તારીખ શું છે, કચ્છમાં, ગુજરાતમાં, ભુજમાં, આપણે મદાગાસ્કર કેવી રીતના આવ્યા, ટોલિયારમાં, મજુંગામાં તુફાન થયું હતું, કેવી રીતે કશ્તી ત્યાં પહોંચી ગઈ. આપણી આખી તારીખ હિસ્ટ્રી છે, એક રિચ કલ્ચર છે, એના ઉપર પણ આપણે ઇન્શાલ્લાહ કામ કરવું છે. સુજીત દેખે à propos de l'identité Khoza. Comment faire pour que notre communauté garde sa langue maternelle? Il y a plus Gujarati ni Vatamekaira. Kim ke disege ke apre badali Gujarati kim badali apre ra ki sege kom na andar. Gujarati ni charcha apna buzurgo kari raha chhe ne alhamdulillah ee tamari Madagascar ane ra union ni kom chhe ane ek had tak Paris ma ke tame aa language ne majboot rakha chho. અનફોર્ચ્યુનેટલી મુતાસિફાના આપના ઇસ્ટમાં, ખાસ કરીને વેસ્ટની અંદર આપણું ગુજરાતી જબાન બહુ જ ઓછું થઈ ગયું છે. હજી આફ્રિકામાં ગુજરાતી છે, કચ્છી પણ છે, પણ દુનિયામાં બીજી વેસ્ટની અંદર બહુ જ ઓછું થઈ ગયું છે. હવે મહેનતો કરે છે,
Alhamdulillah, aïe, on te semble savoir le modèle, ça m'a dit qu'on a un stand bon ma permis, ça m'a dit que quand je suis au Amari main a fait que avec notre culture ne mazbout ra que je peux banish que et nous apne koshish kare gujarati be tran chopri pan hoy madrasa ni andar aaj ke kaam ne koi sawal puch ke madrasa nu curriculum tamaru darbiyanu che ma kem gujarati nathi apne kada aste aste apne plaglo paglo agar vadharu che ka ke pehla to apne mehnat karvani che ke qom ni din ni baka rahe ane pachi sathe sathe apnu culture rahe ke ke culture ni andar adab che તો ગુજરાતી જબાન ઉપર કામ ઓલરેડી શરૂ થઈ ગયું છે આપણે કોશિશ કરશો કે એ કામ ને આપણે એન્કરેજ કરશો ઇન્શાઅલ્લાહ અને હમણાં હું પાકિસ્તાન ઇન્ડિયામાં જોયો તો ત્યાં આપણે ખોજાઓ હિન્દી અને ઉર્દુ બોલે છે અને કરાચીમાં તો ખાસ કરીને ઉર્દુ ખૂબ વધારે થઈ ગયું છે કે જે ખોજાની જબાન ઉર્દુ પણ છે હિન્દી પણ છે અને કચ્છી પણ છે પરંતુ ગુજરાતી એ કોમન લેંગ્વેજ છે કે જે બધા ઠેકાને હતા કરાચીમાં પણ મેં ગયો તો ત્યાં પણ ગુજરાતી સરખી રીતે બોલાય છે તો એ કોમન ડિનોમિનેટર છે અમે કહે છે એના ઉપર આપણે કામ કરવાની જરૂર છે Au sujet à présent des relations avec les organes régionaux qui sont au-dessus de nos zamat locaux, allez-vous établir une connexion directe entre la World Federation et les zamat locaux ou allez-vous passer par l'intermédiaire des organes régionaux, en l'occurrence pour l'Europe COEG ou bien ASIMCO, Africa Federation? આ બહુ જ અહમ સવાલ છે. હું જ્યાં પણ ગયો આફરે વર્લ્ડ ફેડરેશનના કેમ્પેનમાં ઘણે ઠેકાને માણસો કહે છે વર્લ્ડ ફેડરેશન શું છે, આપણે નથી ખબર વર્લ્ડ ફેડરેશન શું કરે છે. હાલાકી આટલું બધું કામ થઈ રહ્યું છે, અલ્હમદુલ્લા ઘણું કામ કર્યું છે આપણા બુઝુર્ગોએ, મરહુમુલ અઝગરના ટાઈમથી લઈને આજે સુધી અનુભવભાઈ સારું કામ કર્યું છે, મહેનત કરી છે, પરંતુ કોમ કહે છે કે શું કરી છે વર્લ્ડ ફેડરેશન. હું કરાચીમાં જ્યારે હતો તો 50 જવાનિયાઓનો પ્રોગ્રામ હતો. મેં ત્યાં પૂછ્યું કે વર્લ્ડ ફેડરેશનનું શું કામ છે, એક છોકરો ખાલી ઉભો થયો કે મને ખબર છે વર્લ્ડ ફેડરેશન શું કરે છે. એટલે આ એક મોટું સવાલ છે, આપણે એનું હલ કેમ કરીએ. વર્લ્ડ ફેડરેશન પાસે એક સ્ટ્રક્ચર છે કોન્સ્ટિટ્યુશનમાં, વર્લ્ડ ફેડરેશન છે, રીજન છે યુરોપ, તમે કાઉન્સિલ ઓફ યુરોપિયન જમાતના નીચે આવો, માદાગાસ્કર યુનિયન જે છે એ આફ્રિકા ફેડરેશનના નીચે આવે, તો ઈ એક રિજનલ બેઝ છે. હવે ઈ એના ઈ આપણે બદલાવવા નથી અને હમણાં કોમ એમ વિચારે છે કે અમે આવી રીતના જ મજબૂત. અને પછી જમાતો છે, સૌથી સ્ટ્રોંગ રિલેશન જે આ અવામ પબ્લિક સાથે છે એ તમારી જમાતની છે. ને આ આપણે અંગ્રેજીમાં કહે છે આયરની, ઇટ્સ એન આયરની, ઇટ ઇઝ અજીબ ચીજ છે કે આજે કોમનો પ્રમુખ કે જેની ચૂંટણી થઈ રહી છે એ ઇલેક્શન માટે તમારી પાસે આવે, પરંતુ તમારું કનેક્શન એના સાથે નથી. એક અજીબ ફિલોસોફી છે. એટલા માટે આપણે એના પર કામ કરવાનું છે. એટલે સૌથી મજબૂત રિલેશનશિપ જે છે એ જમાત તમારી સાથે છે, પછી તમારી જમાત નું સૌથી ફધુ નેક્સ્ટ રિલેશનશિપ છે કોએજ સાથે છે, પછી કોએજ નું છે વર્લ્ડ ફેડરેશન સાથે. એટલે એ રાબિતો જે વર્લ્ડ ફેડરેશન છે, વર્લ્ડ ફેડરેશન દૂર થઈ જાય છે અવામ સાથે. એના પર ઘણું કામ કરવાનું છે, ઘણા ઘણા પ્રપોઝલો આવ્યા છે ટેબલ ઉપર. તો હવે અમને કોન્સ્ટિટ્યુશનના હુદમાં રહેવું ખપશે. એક ચીજ જે છે જેના ઉપર આપણે વિચાર કરી રહ્યા છે એ આ છે કો બ્રાન્ડિંગ. કો બ્રાન્ડિંગ એ કે જ્યારે કોએજ કઈ કામ કરે તમારી સાથે તો એ કોએજના નામ સાથે વર્લ્ડ ફેડરેશન, વર્લ્ડ ફેડરેશન કોએજને મદદ કરે છે, ફાઇનાન્શિયલી મદદ કરે છે, બીજી રીતે મદદ કરે છે, પણ એ દેખાતું નથી. તો જ્યારે કોએજ કઈ કામ કરે તો કે આ વર્લ્ડ ફેડરેશન અને કોએજનું સાથે કામ થઈ રહ્યું છે, એમાંથી કોમને ખબર પડે કે શું થઈ રહ્યું છે. બીજું જે છે એ વર્લ્ડ ફેડરેશન સ્ટ્રેટેજિક બોડી છે, એ દુનિયાની પોલિસીસને બનાવે. તો મસલન આ જે મદ્રેસાનું કેરિક્યુલમ છે તરબિયા, એ વર્લ્ડ ફેડરેશનનું છે, દુનિયાભરમાં આવી ગયું છે. એટલે બચ્ચો જ્યારે જાય તો એને ખબર પડે કે આજે વર્લ્ડ ફેડરેશને એના મા બાપને ખબર પડે કે આ કામ કર્યું છે. એવી રીતે બીજા પ્રોજેક્ટો પણ ઘણા થઈ શકે છે. હેલ્થ પોલિસી છે અમારી, આજે આ ખોજા શિયાશને પાસે કોઈ હેલ્થ પોલિસી નથી, હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી નથી. અલ્હમદુલિલ્લાહ ફ્રાન્સની અંદર તમારું સિસ્ટમ સારું છે હેલ્થનું, યુકેની અંદર નેશનલ હેલ્થ સર્વિસ છે, બીજા એવા ઘણા દેશો છે કે જ્યાં બિચારા આપના ખોજાઓ પાસે હોસ્પિટલ સરખી નથી, હોસ્પિટલમાં જાય છે તો ખર્ચા બહુ છે, અને પછી એમાં મેન્ટલ હેલ્થ છે, એબ્યુઝ છે, હેન્ડીકેપ છે, સ્પેશિયલ નીડ્સના ચીજો છે. આપણા પાસે ગ્લોબલ પોલિસી નથી. વર્લ્ડ ફેડરેશન જો પોલિસી બનાવે તો પછી એ અવામને ખબર પડે. તો એવા એવા આપણે જો પ્રોજેક્ટ કરે તો આપની કોમ સાથે નજદીક થશો, અને સાથે સાથે આ ડિજિટલ ટેકનોલોજીનું કનેક્શન કરશો તો એ કોમને ખબર પડે કે વર્લ્ડ ફેડરેશન કરે છે શું, એના ઉપર એડવર્ટિઝમેન્ટ થશે કે વર્લ્ડ ફેડરેશન શું કરી રહ્યું છે. એટલે કામ થઈ રહ્યું છે, એના ખાલી મજબૂતી કરવાની છે અને કોમ્યુનિકેશન વધારવાની બહુ જરૂર છે.
Next question is le college est-il européen? Is college it's a European institution, right? So in question next to it, quid de l'après-Brexit sur le pays? Quelles conséquences cela pourra-t-il avoir sur sur le Brexit? Brexit, but I think you got a question. هو وكيل نفسي اجري هو جو برموك تاو الله انا توفيق تي تو هو وكيل نلياس هو وكيل بس هذا وكيل هوي كي عمني انا سر كو جواب ان شاء الله جو فيدريشن انا કોઈ જે છે ને કોઈ પણ રીજન જે છે સ્પિરિટ શું છે આપ છે એક તો છે લેટર કે જે લખેલું છે કિતાબમાં અને એક છે સ્પિરિટ દિલની મોહબ્બત દિલની મોહબ્બત એ છે કે યુરોપમાં જેટલા દેશો છે એ લોકોનો એક ફેડરેશન એ દિલની મોહબ્બત છે કોઈ છે હવે આ તો બધું કાગળની વાત આવી કે આ અહીંયા નીકળી ગયું આ અહીંયા છે એ હું જોઉં છું દિલની વાત હવે લીગલી કેવી રીતે થાય એ તો પછી આપણે એક લીગલ રસ્તો જોવું પડશે કેવી રીતે કે હું નથી ધારતો કે કાઈક તકલીફ થાશે કારણ કે આ અમારું ઓર્ગેનાઇઝેશન એક એવી રીતે છે કે જેટલા દેશો એક એક જ્યોગ્રાફિકલ ઠેકાને છે એક નીચે એક અમ્બ્રેલાના નીચે આવે બ્રિટન અહીંયા તો મને કલાકમાં આપણે ફ્લાઇટમાં પહોંચી ગયા ગાડીમાં માણસો જાય છે એટલે એવું નેચરલ છે કે બ્રિટન ને ફ્રાન્સ ને સ્વિટ્ઝરલેન્ડ ને નોર્વે ને આ બધા જે દેશો છે એ એક રીતે અને જો સ્પિરિટ હશે તો કાનૂન પર બની જશે ઇન્શાઅલ્લાહ યતિલ દી ક્વેશ્ચન શે લી યતિલ દી ક્વેશ્ચન શે લી ઝોમ સુર સે થેમ દે રિલેશન ઇન્ટરનેશનલ એન્ટ્રે લી લી ઝામાત એ લી ઓર્ગેનાઇઝેશન શે લી ડામ એવેવ દી ક્વેશ્ચન સુર લે સુજે ઓ પાર્ડન સુર લે સુજે પ્રેસેડન્ટ કી ઇતે સુર લીડેન્ટિટે કોઝા નો સુપર નેક્સ્ટ ટોપિક. Là, je pense que vous allez en avoir normalement. Le rôle des femmes. Comment prévoyez-vous de renforcer le rôle des femmes au sein de la World Federation, justement afin de donner l'exemple aux Zamat locaux? Et ma question est que orato ane bio wagar akon taraki nathi kari shakti. Ma question અને ઓરતોનો હિસ્સો પગલે પગલે દગલે દગલે જરૂરી છે. પહેલા તો હું આ ચૂંટણી માટે પણ આવ્યો હતો, મારી ઘરવાળી વગર મને રજા ન મળતે, તો એ તો એક હકીકત છે. જો વર્લ્ડ ફેડરેશને કામ શરૂ કરી નાખ્યું છે એના ઉપર, હમણાં જે છે વર્લ્ડ ફેડરેશનના મુખ્તલિફ હિસ્સાઓ છે. એક છે WF8 જે રિલીફનું કામ છે. આજે જે દુનિયા આજે લગભગ ગયા વર્ષે લગભગ 8-10 મિલિયન પાઉન્ડ વર્લ્ડ ફેડરેશને ખર્ચો કર્યું છે રિલીફ ઉપર, જ્યાં જ્યાં તકલીફ હોય humanitarian work કરે. ડોનર આવે કે અમને આ પૈસા અહીંયા મોકલાવો, આ તમે અહીંયા કામ કરો, આ અહીંયા ગુરબત છે, આવી રીતના. એનું જે હેડ છે, એનું જે ઇન્ચાર્જ છે, એ એક ઓરત છે. અલ્હમ્દુલિલ્લાહ, મોટી સૌથી મોટી પોઝિશન મારા પ્રમાણે બધા ડિપાર્ટમેન્ટ ઓરત છે. બીજું આપણે જે કહે છે રિસ્ક મેનેજમેન્ટ, આજે વર્લ્ડ ફેડરેશન એનજીઓ સ્ટેટસ છે, ચેરિટી છે, રજિસ્ટર્ડ યુરોપની અંદર, યુકેની અંદર રજિસ્ટર્ડ ચેરિટી છે. એટલે એના કાનૂન ઘણા છે. પૈસા જાય તો આવી રીતે જાય, આ કામ કરો તો આવી રીતે, આ કાનૂન આવી રીતે કરવું જોઈએ. એનું જે હેડ છે એ એક વકીલ છે, અને એ પણ અલ્હમ્દુલિલ્લાહ ઓરત છે. તો આ બે પોઝિશન તો લીધી છે, પરંતુ મેં મેનિફેસ્ટોમાં બયાન કર્યું છે કે ઇન્શાઅલ્લાહ તઆલા જો અલ્લાહ અમે તોફીક આપી અને તમારો જો સપોર્ટ હશે, તો વર્લ્ડ ફેડરેશન પ્રેસિડેન્ટને ઇખ્તિયારાત છે કે 8 એક્ઝિક્યુટિવ કાઉન્સિલરને અમે નુમાઇંદગી આપી શકીએ, કે અમે કહી શકીએ એક્ઝિક્યુટિવ કાઉન્સિલ કે આ 8 જણા પ્રેસિડેન્ટે નોમિનેટ કર્યું છે. એમાંથી એક પોઝિશન, ખાસ બે પોઝિશન છે કે બહુ જરૂરી છે. એક તો જવાનિયાઓ છે, યુવાનિયાઓ, એ લોકો બહુ અચ્છા છે. આજે તમે એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં જાઓ, રાજીવ ભાઈ છે, ખબર છે, ચાલુ આવે છે, એવરેજ એજ જો છે એ 55-60 થી ઓછું નથી. જવાનો બહુ ઓછા દેખાય, બહુ જ ઓછા દેખાય. બલકે તમે જો તો સૌ જવાન તો તમે લાગુ કરા જાય ભાઈ, ખબર. એટલે જવાનો ઓછા છે, જવાનો લાવવાની જરૂર છે કોમની અંદર. અને એના માટે એક પોઝિશન આપણે જવાનને આપશો કે એ જવાનોને કેવી રીતે વધારે લઈ આવે.
બીજો પોઝિશન જે છે ઓરતનો છે કે ઓરતોને કેવી રીતે વધારે શામેલ કરવું બલ ફેડરેશનના કામકાજમાં એક ખાસ પોઝિશન હશે કે ઓરતો આવે અને એના ઉપર આગળ વધારે કે મુખ્તલિફ જગાઓમાં કેવી રીતે આજે અલહમદુલ્લા અલ્લાહ તોફીક આપ્યું કે અમે તરબિયાત છે આપણું કેરિક્યુલમ છે સિલેબસ છે એના આપણે ઇન્ચાર્જ છે મારી ટીમની અંદર 90% ઓરતો છે એ લોકો વગર આ કામ ન થયું હોત નામુમકિન છે આજે બંને જે તમારો રિપ્રેઝન્ટેશન ગયું હતું મિલ્ટન કિન્સમાં એ ઓરતો હતી કારણ કે એ લોકો આ કામમાં વધારે આગળ છે એમાં કોઈ શક નથી એ લોકો વગર આ મુમકિન નથી આ બધું કામ અને આપણે આ કામ ઇન્શાલ્લાહ આગળ વધારવું છે અને બીજી બધી જે પોઝિશન છે એક્ઝિક્યુટિવ કાઉન્સિલર્સને આપણે જેન્ડરલેસ ક્રાઇટેરિયા રાખ્યું છે મેરિટ હોય એક ઓરત પાસે કે મરદ પાસે આ કામ કરી શકે કાબિલિયત હોય સરખી કાબિલિયત હોય તો બિસ્મિલ્લાહ Attends des questions chez les hommes sur ce thème. Chez les dames. Non, pas de questions. Pas de questions, ok. Au sujet de l'éducation maintenant, quel est le bilan du nouveau syllabus mis en place ? અલ્હમ્દુલિલ્લાહ આ તરબિયા જે કેરિક્યુલમ છે એ એક કોમ માટે મોટું નિયામત છે કે ઘણા વર્ષો પછી આ કેરિક્યુલમ આવ્યું છે વજૂદગીમાં અને એમાં ઘણા ફાયદો થાય છે કે બચ્ચાઓને મજા આવે છે મદ્રેસા આવવામાં એક જમાનામાં તો બચ્ચાને ખેંચીને લઈ જવામાં તો આજકાલ કમે કે અમને જાઉં છે મદ્રેસા અને હમણાં મિલ્ટન કિન્સમાં લગભગ 70 જણા ભેગા થયા છે જે આપણે ગઈકાલે ત્યાંથી આવ્યા દુનિયાભરથી અમેરિકાથી કેનેડાથી આફ્રિકાથી યુરોપથી એશિયાથી ઓસ્ટ્રેલિયાથી બધા આવ્યા છે અમે ડિસ્કસ કરું આજે લગભગ 50 મદ્રેસાઓ છે દુનિયામાં કે જે તરબિયા 45 મદ્રેસા છે જે દુનિયામાં તરબિયા કેરિક્યુલમ અપનાવી નાખ્યા છે અને બીજા 40 મદ્રેસાઓ ખોબરે છે કે ક્યારે અમે આ કામ આગળ વધારશું કારણ કે એ જે હમણાં નવું જે કેરિક્યુલમ છે એ જુદું અંદાજમાં છે ફિક્હ તારીખ અખલાક બધું સાથે શીખારે કે એક ઇન્સાન જ્યારે ઇસ્લામને જોઈએ તો એને એને લાગે કે મારો આ દીન સરખું દીન છે ખાલી એમ નહીં કે બસ ખાલી નમાઝ પડે કે ખાલી વુઝુ ના અહકામ શીખારે તો બધું જુદું જુદું ન હોય સાથે હોય કે વુઝુ કરવાના ફાયદા શું છે તમે નમાઝ કરો તો તમે સાચા ઇન્સાન થાઓ તમે કારોબાર સરખી રીતે કરો તમારા અખલાક સારા હોય તો એ અખલાક અને કુરાન અને તારીખ કે હિસ્ટ્રીની બધી કહાનીઓ ખાલી ન હોય એ કહાની સાંભળીને આપણે અમારા અમલમાં કેવી રીતના એ લઈ આવે એવું કેરિક્યુલમ બનાવવામાં આવ્યું છે ચાઇલ્ડ સેન્ટ્રિક છે કે બચ્ચાઓને મજા આવે બચ્ચાઓને લાગે કે આ મારું છે એવું નહીં કે ટીચર જે કે મને આ શીખવાડું છે તો બચ્ચાઓ સાંભળે કે ના બચ્ચાઓ પોતે લોકો શીખે એના નવા રસ્તાઓ છે આ કેરિક્યુલમની અંદર અલહમદુલ્લાહ તાલા આજે જે છે હું હમણાં અમેરિકામાં હતો તો આગા બાકીર છે બાકીર કશ્મીરી જે ઇમામ ફાઉન્ડેશન આગા સિસ્તાનીનું જે દફતર છે એ લોકોએ વર્લ્ડ ફેડરેશનને એપ્રોચ કર્યું કે એગ્રીમેન્ટ સાઇન કર્યું છે કે જેટલા મદ્રેસાઓ જે છે ઈરાનીઓના ઇરાકીઓના પાકિસ્તાનીઓના અફઘાનીઓના અમેરિકા અને કેનેડામાં એ લોકોને સિલેબસની જરૂર છે અને એ કે તમે આવું સરસ કામ કર્યા છો વર્લ્ડ ફેડરેશન તો અમને હા પાછું કામ કરવાની જરૂર નથી માટે તમે અમને રજા આપો તો આ જ કેરિક્યુલમ અમે ફેલાવી નાખશું અલહમદુલ્લાહ વર્લ્ડ ફેડરેશનના પ્રમુખે આ સાઇન કરી નાખ્યું છે કે અલહમદુલ્લાહ બધા મદ્રેસાઓ અમેરિકા અને કેનેડામાં ખોજા કે ગેરખોજા આ કેરિક્યુલમ જે કોમનો કેરિક્યુલમ છે એના ઉપર અપનાવે છે Pourquoi n'y a-t-il pas de Gujarati dans le programme? Do you have to include it already? A-t-on des questions sur, sur le sujet de l'éducation, madrasa, l'apprentissage? C'est Dika de ton côté? Non, pas de questions. Pas de questions. Chez les hommes non plus? À présent, on arrive à la partie sur les halim. Si ça te va, on pose des questions. Si tu t'y retrouves pas, n'hésite pas à la compléter ou à la reformuler. En cas de majalis à controverse, comme cela a pu être le cas récemment, la World Federation doit-elle intervenir ? Amari komi sasta je che, alhamdulillah amaru ek structure che. Koma koi jare taklif thai jamaat ma, Nazim bhai ke aa mara te hal nahi thatu. Pechido masal che, alim pase jase. Alim સાથે એવું એનાથી વધારે પેચીદો છે તો પછી એ આગળ વધારશે રીજન પાસે રીજન કે બહુ વધારે પેચીદો છે તો ફેડરેશનમાં આવશે હવે જ્યારે દીનનો મામલો હોય તો જે દીનનો એક્સપર્ટ છે એના પાસે જવું પડે આપના નાયબ ઇમામ અને આપના મરજાએ તકલીદ સૈદ અલી હુસૈન સિસ્તાની ખુદાવંદ તાલા એની તુલે ઉમ આપે ઇન્શાઅલ્લાહ સેહતને સલામતી સાથે ઇન્શાઅલ્લાહ
જ્યારે કોઈ પણ આવી તકલીફ કોમમાં આવે છે તો કોમ હંમેશા મરજા પાસે જાય અને મરજા જે કે એ પછી અમારા માટે એક ઉજ્જત થઈ જાય છે. અલ્હમ્દુલિલ્લાહ અમારી કોમ મેચ્યોર કોમ છે, અમારી કોમ હંમેશા ફેસલા પોતે કરે છે. અલ્લાહ અમને અકલ આપ્યો છે, કાબિલિયત આપી છે, ઉલમા આપ્યા છે, બુઝુર્ગો કોમના આપ્યા છે, વડીલાઓ છે, કોમના લીડરો છે કે જેના પાસે હિકમત છે. અને આજે સુધી લગભગ 150 વર્ષની અમારી તારીખ છે, અમે અમારા ડિસિઝન પોતે બનાવ્યા છે. પણ જ્યારે ફસાઈ જાય છે, એવી તકલીફ આવે છે કોમમાં, પછી આપણે મરજા પાસે જવા માંગે તો મરજાનું નામ એટલે રુજુ કરવું. એ જયારે કોઈ તકલીફ આવે તો રુજુ કરવું ખબર છે. હવે જ્યારે કોમમાં આ બધા તકલીફો આવી કે આ ઓલ્ટરનેટિવ થિંકિંગ છે, બીજા વિચારોના ચીજુ દાખલ થાય છે અને કોમમાં ઇખ્તલાફાતના ખતરાઓ છે અને એમાં ગુમરાહીના ખતરાઓ છે, તો મરજા પાસે જવાની જરૂર પડી. તો શેખ મુર્તઝા અલીને ગયું આગા પાસે અને આગાએ એક હિદાયત આપી છે કોમને. અને હિદાયત એ છે કે આ પેચીદા જે મસાલાઓ છે, પ્લુરાલિઝમ છે કે પછી આ એસન્સ અને ફોર્મ ને જાત જાતની જે નવી નવી ફિલોસોફી છે, એ કે તમે આ મિમ્બરથી આના પર મિમ્બરથી પરો. હવે છોકરો બેઠો હોય, એક બે ચોપડી ન પહેર્યો, આપના જેવા જે બેઠા હોય બધા, આપનું એ લેવલ નથી કે એ ડિસ્કશન કરી શકે એવા ઉલમાઓ ખપે. તો આગળ કહે કે આવી વાત તો તમે આમ પબ્લિકમાં મેમ્બરથી ના કરો. જો કરવું હોય તો એક ઇન્સ્ટિટ્યુશનમાં જાઓ, હૌઝામાં જાઓ, એક એવી જગ્યામાં જાઓ કે ત્યાં ઉલમાઓ હોય, ઉલમાઓ સાથે આલિમ બહેસ કરે, મુખ્તલિફ વિચાર હોય. પબ્લિકમાં આવીને કહી દે મેઇન અકીદો આમ છે કે ના આમ હોવું જોઈએ, તો પબ્લિક બિચારા લોકો ન સમજી શકે. તો એ હિદાયત ઉપર અમે અમલ કરવાનું છે. વર્લ્ડ ફેડરેશન પર હિદાયત આગા પાછળ આવ્યું છે ને, આગા એ હિદાયત આપણે રિજનોને દીધું છે ને, રિજનોએ જમાત દીધું છે કે મહેરબાની કરીને આવા માણસોને તમે ઇન્વાઇટ ના કરો કે પછી કોમમાં ફારક પડે અને તકલીફ થાય અને એમાં બચાવ ગુમરા થઈ જાય. પરંતુ એના માટે એક સોલ્યુશન કે જે મેં પેશ કર્યું કે આપણે રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ બનાવવું છે. એવું નથી ખબર કે છોકરાઓ ભાગી જાય કે અમને સવાલના જવાબ ખપે છે. તો રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આવો કે જે સરખા ઓલામાં હોય, બીજા વિચારોના એ હોય, આપના પણ હોય, સરખી રીતે હોય અને ત્યાં પછી કોઈ તકલીફ હોય તો આપણે મરજે તકલીફ પાસે જાય. આ પોલિસી અમારી છે અને ઇન્શાલ્લાહ અમારું મને ઉમ્મીદ છે કે જો અલ્લાહ અમને તોફીક આપ્યું તો આ જ પોલિસી ઉપર આપણે અમલ કરશું. તમારો જવાબ બની ગયો. Et qu'en est-il si les Alim utilisent un autre canal de diffusion que les Damat, un moyen de communication privé, par exemple YouTube, les réseaux sociaux? Est-ce que là, la World Federation va se prononcer sur quelque chose qui a lieu en dehors de nos centres? Social media ne apne roki nahi sakta. સોશિયલ મીડિયા આજે આઝાદ છે, એટલા માટે મેં કીધું કે આ ઇન્સ્ટિટ્યૂટની બહુ જરૂર છે. અલ્હમ્દુલિલ્લાહ બધા સવાલો મજબૂત કરે છે અમારો પ્રોપોઝિશનને કે આ ઇન્સ્ટિટ્યૂટની જરૂર છે કે આ બધા જે વિચારો આવે છે યુટ્યુબના જરીએ કે બારે, ક્યાંક જમાત જો કરે તો તમે એન્ડોર્સ કરો છો, બારે કરે તો એ આઝાદ છે. આપણે આજે આઝાદ ફ્રી વર્લ્ડમાં રહીએ છીએ. તો આ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ હોય તો આ જે કોઈ યુટ્યુબથી પૈગામ એવું આપે આવડું આવડું કે અમને લાગે, તો આપણે ઇન્સ્ટિટ્યૂટમાં જઈને કે આ શું છે આપણે સમજાવો, તો પછી ત્યાંથી બીજું વિડીયો નીકળે, તો એનું સરખું જવાબ હોય, મેથોડોલોજિકલ જવાબ હોય. તો આ તો કરવું જ ખપશે આપણે, કારણ કે આપણે પાસે બીજું કોઈ ચારો નથી અને આપને ખબર છે કે જવાનોની સરખી હિદાયત થાય. Et troisième question sur ce thème, que prévoyez-vous de faire pour permettre aux jamaat les plus modestes d'accueillir les alim les plus onéreux? Alim એક સૌથી અઝીમ નેમત છે અને રસૂલની હદીસ છે કે દુનિયા નો દારો મદાર ત્રણ ચીજ ઉપર છે. આલિમુન નાતકુન મુસ્તામિલુન બિઇલ્મે, એ આલિમ ઉપર કે જે બયાન કરે છે એના ઉપર અમલ પણ કરે છે. વબી ગનીયિન લા યબખલુ માલ, અને દુનિયા નો દારો મદાર એ ગની પૈસા માલદાર ઉપર છે કે જે એની માલદારીમાં કંજૂસી નથી કરતો. વાલા ફકીરુન સાબિરુન, અને ઈ ફકીર ઉપર કે જે પોતાની ફકર ઉપર સબર કરે છે. આ ત્રણ ચીજો જો ઠેગાને આવી જાય તો કોમ બહુ આબાદ થઈ જાય છે. હવે આલિમ અને ઝાકીરમાં પણ ફરક છે. ઝાકીર ઝિક્ર કરે છે, આલિમ ઈ છે કે જે એનું ઇલ્મનું મેયાર છે. અને આલિમનું હકીકતમાં
jetlu tame paisona su enu koi value nu limit nathi tame mane yaad se marhum mulaz ne hamesha aa vakyo pesh karta ta ane world federation ni kitab che ama vakyo nakal che ke tehran ni andar buzza jamehri rasto nu naam che buzza jamehri street shara buzza jamehri buzza jamehri che re ee badshah na time bo moto alim hato bahut moto alim badshah ne kai takleef hoy alim ne bolave ke mane aa masar che fatafat jawab de de ave ek buzurg ખાતુન રસ્તામાં મળે છે ને એ કે છે મારો એક સવાલ છે કે પૂછો તને તો એ કે સવાલ પૂછે છે તો આલી આબુઝે જે મેરી ખાતુન કે છે મારા પાસે એનો જવાબ નથી દેખે તું કેવો આલી છો તને બાદશાહ પૈસા દે છે એ તું એને જવાબ દે છે મારો એક સવાલનો જવાબ તું નથી દે શકતો તો એ કે છે બાદશાહ મને પૈસા એના માટે દે છે જેના મારા પાસે જવાબો છે જો એ બાદશાહ મને પૈસા દે દે કે જવાબો નથી તો એ તો લામહદૂદ છે એ કહેવાનો મકસદ એ કે આલિમનો પૈસા સાથે કનેક્શન કરવું એક ઇઝ્ઝત દે નફ્સની ચીજ નથી આખરતમાં ઇન્સાન જે આલિમ પાસે શીખે છે ને કબરમાં સુકૂનથી સૂઈ છે એનું તો કોઈ મેળ નથી એટલે આલિમનો એક હકીકતમાં એ છે કે કોઈ પણ જમાત હોય કોઈ પણ અધિકારો હોય આપને આલિમને સખી ધ્યાન રાખે એવી રીતે ધ્યાન રાખે કે એ પછી દિલથી કામ કરે અને હકીકતનો આલિમ એ છે કે એને પછી ઘણો પૈસો આપો કે ઓછો પૈસો આપો એ કરશે દિલથી કામ કરશે એ આલિમની એક નિશાની છે તો આપને એવો આલિમને મજબૂર ન કરે કે એને તકલીફ હોય પણ સાથે એ આલિમની નિશાની છે કોઈ પણ આલિમ તમને આવીને કહે કે મને આટલા મિલિયનો ખપે છે ને તો જ હું આવીશ અને આવા શરતો જો નાખે તો પછી ઈ પ્રોબ્લેમેટિક છે એટલા માટે કે તમે જોઈ શકો છો આલિમ તાહિરની સિરતમાં જ્યારે દેઆબલે ખુઝાઈએ મરશા પેરુદીવા રઝાના જમાનામાં તો ઈમામ રઝાએ ને હદીયો આપ્યો તો એ કે બોલા ના આ હદીયો હું નહીં કબૂલ કરું કારણ કે હું ઝિકર આલે મોહમ્મદ કરું છું મારી આખિરત બની જાય તો ત્યારે ત્યારે કે છે ને એક કે તમને કઈ લેવું કહેશે કે બસ તમારું જે પેરહન છે ને આ ઇમામ તમે ઈ મને આપો તો કબરમાં જ્યારે સૂ તો તમારો પેરહન સાથે સુઈ જાય છે એવી રીતે ઇમામ સજ્જાદના જમાનામાં ઓલો જ્યારે શાયર જે શાયર કરે છે મશહૂર છે અને એને ફરઝદક બેત એને જેલમાં એને પ્રિઝનમાં નાખવામાં આવ્યું તો કેદખાનામાં નાખવા તો ઇમામે એને ઘણો પૈસો મોકલાયો તો ઈ કે છે ના ઇમામ હું આ કેરો મારા દિલથી કેરો મને આ પૈસાની જરૂર નથી તેમાં કે છે ના જ્યારે આલે બૈત તમને આપે છે તો તમે લઈ લો એટલે આલે બૈત તો દેતા હતા ઝાકીરો ને આલિમ મને ઘણો દેતા હતા પણ એ આલિમ કે જે સામે માંગે નહીં બલકે આપને લાગે હકદાર છે ને દ્યો તો ઈ એક ફિલોસોફી છે હવે ઈ આપણે પોસ્ટ નથી કરી શકતા ફ્રી વર્લ્ડમાં રહે છે તો આપણે કોશિશ કરે કે આપણે આલિમની ઇજ્જત અને એહતરામ કરે એની એને એને મદદ કરે અને એને પોતાની ઇજ્જતમાં રહે કે એને ભીખ ને માંગ ન માંગ પડે ને આપણે કોમમાં ઇન્શાઅલ્લાહ ફાયદો Y a-t-il des questions dans la salle sur le thème des alim? Je vais juste répéter la question au micro pour que les femmes puissent entendre surtout. Tu me corrigeras si je me trompe, mais la question c'est pour inciter les jeunes à suivre des formations de alim, comment les rassurer sur le fait qu'ils aient un avenir financier? S'ils décident de se consacrer à des études religieuses, du coup ils pourraient laisser de côté les études académiques. Et est-ce que la World Federation peut faire quelque chose pour leur garantir pas un avenir financier, mais les soutenir dans cette démarche? Par exemple, une bourse d'études pendant les études. Donc, une bourse. Est-ce qu'il y a un système de bourse d'études peut être mis en place? તો આ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ જે હવે તસ્કેરો કર્યો એનો એક મકસદ એ છે કે એ લોકો જ્યારે ઇસ્ટ નજફને ઘૂમતી આવે એ લોકોને આજના જમાનાના જે ચેલેન્જીસ છે એ સમજવાની જરૂર છે આવા ઇન્સ્ટિટ્યુટમાં આવે પડેલા હોય ગણેલા હોય એ લોકોને મેથોડોલોજી ખબર હોય કુરાન ખબર હોય હદીસ ખબર હોય એ લોકો આવે રિસર્ચ ઇન્સ્ટિટ્યુટમાં તો વેસ્ટર્ન એકેડેમિયા છે એ લોકોના તરીકે કાર સમજે મેથોડોલોજી પછી એ લોકો રિસર્ચ કરે કિતાબો લખે અને એમાંથી અલ્હમ્દુલિલ્લાહ એ લોકોનો ખર્ચો નીકળે આજે આલિમોની ડિમાન્ડ બહુ છે સરખા આલિમોની ડિમાન્ડ તમે જો યુનિવર્સિટીઓમાં છે આપના રિસર્ચ ઇન્સ્ટિટ્યુટમાં ઇન્શાલ્લાહ એવા મોકા હશે તો એવી રીતે એ લોકોનું આપને અપસ્કિલિંગ મેનિફેસ્ટોમાં લખ્યું છે ખાસ અપસ્કિલિંગ એ લોકોના સ્કિલને વધારે આપે એ લોકોને કેવી રીતના આજકાલના જવાનો સાથે ગુફ્તગુ કરવાનો રસ્તો કેવી રીતના આપને હેલ્પ કરે તો આ પ્રોગ્રામમાં છે ને જરૂરી છે એ તો શું થશે કે આપણે 150 થી વધારે આપણા પાસે આલિમો છે હમણાં ખોજા છે ઇશ્નાશ્રી તો એ લોકો પછી કેવી રીતે મોઅસર આલિમોની તો સખ્ત જરૂર છે આજે તમે જો
જ્યાં પણ મેં ગયા છો આજે વેસ્ટમાં કેટલા સેન્ટરો છે અમારા પાસે ખોજાવાના અગર ખોજાવાના બધે ટકાને આલિમનું ડિમાન્ડ છે મોહરમ આવે આલિમોની જરૂર સફર આવે આલિમોની જરૂર રમવાન આવે આલિમ દુનિયા આખા વર્ષમાં આલિમોની જરૂર છે તો એ આલિમો માટે ટ્રેનિંગ એ લોકોને એક્સ્ટ્રા સ્કિલ રિસર્ચ એ લોકોને બીજા જવાનો હેલ્પ કરવા માટે યુનિવર્સિટીમાં જવા માટે એમાં જો કામ કરશો આપણે તો ઇન્શાલ્લાહ કામ આગળ વધશે અને એમાં છે પ્રોગ્રામ Prochainement par rapport à la World Federation et sur ce qu'on peut avoir, que peut faire la World Federation pour aider les Tzamat à monter en puissance, à gagner en efficacité, en gouvernance. Pachu ich sawal je pehla aayu to ke structure che apnu World Federation, Jamaat, region ane World Federation. To Jamaat empower in which context? I don't understand. પ્રોગ્રામ કર્યા ક્રિશ્ચિયનો ને બોલાવ્યા હતા એ દુનિયાભરમાં આ ફેલાવી કિતાબો જે ટ્રાન્સલેટ થઈ હતી વર્લ્ડ ફેડરેશન ના જરીએ એ બીજી જમાતો આજે લોસ એન્જલિસમાં હતો તમારો તસ્કેરો કરતા લોસ એન્જલિસમાં જે કામ થાય છે એ તમને ખબર પડે તો તમે એ ઉપાડી શકો તો એના માટે આપણે પબ્લિશ કરે બેસ્ટ પ્રેક્ટિસિસ કે જે પછી રિજનોના જરીએ આગળ વધે એ પાર્ટ ઓફ ધેટ યુનિટીમાં આવી ગયું છે મેનિફેસ્ટોમાં મેબી સો ધ ક્વેશ્ચન યુ વિલ સી આઈ બિફોર યુ ઓલરેડી આન્સર ધેમ ઈ યટ અટો દે ક્વેશ્ચન શે લેઝમ સો સે ધેમ એ ઓન કન્ક્લુઝિયન લાસ્ટ વન સી વુઝ એટ એલુ કે એલીએ વુ ફેર કોન્ક્રેટમેન્ટ pour mieux intégrer les Jamaat francophones dans une organisation qui est essentiellement anglophone. Aje alhamdulillah taala ane aam hamesha maro akido riyu chhe 1990 ma aayo to to tamare ehsas thyu ke aapne francophone community ne ehsas thai chhe ke e loka baki khojavati cut off thai jay chhe meeting ma aayo to angrezi ma ane me pehla divas thi me vachan keru to ke mare ek vote na mare ne paris ma મને યકીન છે કે ઇન્શાલ્લાહ આપ તમે હું કે બધી ચીજ હું ફ્રેન્ચીમાં તરજમો કરીશ મારું વેબસાઇટ તમે જાશો ઇન્શાલ્લાહ આપણે બતાવશો પહેલા દિવસથી આપણે અમના વેબસાઇટમાં આપણે ઇંગ્લિશ છે ને પછી ફ્રેન્ચ છે મેનિફેસ્ટો ઈચ દિવસે આપણે બે જુદા મેનિફેસ્ટો કાયદા ઈચ દિવસે અંગ્રેજીનો કાયદા અંગ્રેજી તૈયાર થઈ ગયા અથવા પહેલો કીધું નથી કાઢો આપણે જ્યાં સુધી ફ્રેન્ચમાં તરજમો નથી થયો આપણે આપણું મેનિફેસ્ટો આપણે અંગ્રેજીમાં કાયદા ફ્રેન્ચમાં કાયદા એટલે કહેવાનો મતલબ ઈ કે મદાગાસ્કર લા રિયન ફ્રાન્સ આ કોમ જે છે એ કોમની એક પ્રાઇડ છે કેટલી મદદ થઈ રહી છે અહીંયાથી આખા ખોજા કોમમાં ફ્રેન્કોફોન કોમ્યુનિટી કેટલું કોન્ટ્રીબ્યુટ કર્યું છે એમાં કોઈ શક નથી ઘણું થઈ રહ્યું છે અને એનું કનેક્ટિવિટી માટે આપણે બધી ચીજો ઇન્શાલ્લાહ આગળ જતા ઇંગ્લિશમાં ફ્રેન્ચમાં અને ઉર્દુમાં પણ પાકિસ્તાનમાં કહ્યું હતું કે આપણે હવે વર્લ્ડ ફેડરેશનમાં પણ કનેક્શન નથી ઇન્ડિયામાં પણ એ જ હાલત છે ગુજરાતી વાંચો વાળા છે ગુજરાતીમાં પણ ઇન્શાલ્લાહ આપણે કામ કરવું છે તો આ મલ્ટી લેંગ્વેજ કરશો તો કોમ વધારે કનેક્ટ થશે અને જ્યારે આપણે એપ બનાવશો તો આપણે અહીંયા જ આવશો મદદ કરવા કે તમે ફ્રેન્ચમાં બનાવ્યો છો અમને મદદ કરો ઇંગ્લિશમાં તો આપણે બનાવી લેશો એવી રીતના ઉર્દુમાં જે પાકિસ્તાનમાં આપણે જશો તો આ એક આપણી કોમની એક સંપ છે સંસ્થા છે અને અને અલહમદુલ્લાહ સાથે રહેશું અને કેમ્પેન માટે મેં પેરિસ આવેલું છે અને ઇન્શાલ્લાહ આવતા અઠવાડિયે હું મદાગાસ્કર પણ જાઉં છું અને મારું છેલ્લું કેમ્પેન જે છે એ રાયોનિયનમાં છે ઇન્શાલ્લાહ કે જ્યાં પછી મોમિનીને કહેશો દુઆ કરો કે ખુદા ઇન્શાલ્લાહ તોફીક આપે તો કોમ માટે કામયાબ થશે Avez-vous des questions? Y a-t-il des questions chez les hommes, chez les dames, sur des thèmes qui n'auraient pas été abordés ce soir? Oui, nous avons une question. Si je comprends bien, tu as deux questions. La première, c'est comment être mieux informé des programmes organisés par la World Federation. D'abord, voilà, être mieux informé de ce que la World Federation organise. Et ensuite, c'est que tous ces programmes soient préparés dès le départ par défaut en français et pas qu'au dernier moment si quelques-uns s'inscrivent. C'est bien ça ?
paratare statement ma par aaj charcha thai ke world federation amara mate shu kare che me em kidu ke apne thoruk badlavi nakhe ke ame world federation mate shu karse etla mate to maidan ma aavu chu hu shu karis world federation mane khabe che tamara jeva aavi ne ke ame karsu aa kaam shekh dadi ne etla mate બોકલાયવા વાલ ફરેશ કે ખબર હતી કે આ કાબિલિયત છે કે શાયદ આ પોતે કે મને શોખ છે આ કરવાનું કે હું ફ્રેન્કોફોન કમ્યુનિટીને મદદ કરું ક્યાંથી આવું છું અહેસાસ કરી રહ્યો છું તો મને બહુ શોખ છે અને ઇન્શાલ્લાહ અલ્લાહ તોફીક જો આપે તો ખબર છે કે ફ્રાન્સથી મદગાસ્કરથી રાયુનિયનથી મારા કોમના બુઝુર્ગો સાથે પણ વાત થાય કે તમે ઇન્વોલ્વ કરો વર્લ્ડ ફેડરેશન ખાલી લંડન સેન્ટ્રિક ઓર્ગેનાઇઝેશન ન હોવું જોઈએ ભલે સેક્રેટેરિયટ લંડનમાં છે પણ ફેડરેશન વર્લ્ડનું છે આજ ચર્ચા થઈ છે પાકિસ્તાન ને ઇન્ડિયામાં કે તમે ત્યાં આવો છો અંગ્રેજીમાં કરી જાવ છો ને ઉર્દુમાં ના એટલે આપણે મહેનત કરવાની છે આ વર્લ્ડ ફેડરેશન તમારું છે મારું છે આપનું છે જેટલું આપણે ભાગ લેશો એટલું આપણે ઇન્ફ્લુઅન્સ કરી શકશો તો માટે તમે ભાગ લ્યો એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મીટિંગોમાં આવો આ યુથ મીટિંગ થઈ રહી છે મુબાસામાં માર્ચમાં એમાં આવો આગળ અમે પૂરી કોશિશ કરશો અને આપણે એક કોમ છે આપણે વર્લ્ડ ફેડરેશનને મજબૂત કરવું છે અને આપણે સાથે કામ કરશું તો મને યકીન છે કે ઇશાલા આ જે થોડા ઘણા શિકાયતો છે એ પણ હલ થઈ જશે આજે મને રાતે કેટલી મદદ કેમ કીધું અહીંયા આવું છું મને આ બધું ફ્રેન્ચમાં ને મને તો કાંઈ ફ્રેન્ચમાં આવડતું નથી તો એ મને કીધું યાદ નહીં કે આ બધું તને હું કરી આપીશ અહીંયા એ ભલે ફ્રેન્ચમાં આવે મને અંગ્રેજીમાં બધું મળી રહ્યું છે અલ્હમ્દુલિલ્લાહ તો એમાં શું છે કે પછી આસાન થઈ જાય ઘણું વિચાર કર્યો કે શું કરું છું અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહનું શુક્ર છે પર્સનલ ક્વેશ્ચન છે એટલે હું પર્સનલ તરીકેથી પણ જવાબ દઉં છું મહેદુદિયતને સાથે કે અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહએ તોફીક આપ્યું છે અમને અમારું અલ્હમ્દુલિલ્લાહ કન્સલ્ટન્સી ચાલી રહ્યું છે સક્સેસફુલ છે કામયાબ છે અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહનું શુક્ર છે રોજી દેવાવાળા અલ્લાહ છે રોટલી ઇન્સાન કેટલી ખાય બે રોટલીથી વધારે ઇન્સાન કેટલું ખાય તો અલ્હમ્દુલિલ્લાહ આ કામ સારું ચાલી રહ્યું છે અને મેં આ કામ લેવા પહેલા આપણે કામયાબ થાય કે ન થાય આપણે એક એક સેકન્ડ ઇન કમાન્ડને મેં હાયર કર્યું છે સારા પગારવાળો કન્સલ્ટન્ટ કે જે મારું અડધું 50% જે હું કરું છું એ સંભાળી નાખ્યું છે કારણ કે અમને કોમની ખિદમત કરી છે ઇલેક્શન હોય કે બીજા અંદાજમાં આપણે કોમની ખિદમત કરી છે ઉંમર ઇન્સાન 60-70 વર્ષ સુધી ખોબરે આપણે ખબર હતી અલ્લાહ કેટલી જિંદગી આપશે મરહુમ હંમેશા જો કે કોમના એ કેટલી ખિદમત કરાવી 63 યર્સમાં એનો ઇન્તેકાલ થઈ ગયો 63 કેટલી કોમની ખિદમત કરી માટે એક નમૂનો છે એના એના જિંદગીથી કે ઇન્સાનના કાંઈ ભરોસો નથી આપણે કરશું કામ કોમ માટે દીન માટે તો આખરત અમારી સુધરી જશે અને કોમને પણ ફાયદો થશે એટલા માટે મેં આ ડેપ્યુટીને લાવ્યું છે 50% મારું ટાઈમ રિલીઝ થઈ જશે ઇન્શાલ્લાહ અને બીજું કે અલ્હમ્દુલિલ્લાહ આપણે સીઓ પણ લેવશો આપણું પ્લેજ મળી ગયું છે ફિલેન્થ્રોપીનું કે નેક્સ્ટ 3 વર્ષ માટે આપણે સીઓ લેવશો તો એ ઓપરેશનલ કામ લંડનમાં થઈ શકે તો આપણે પછી ટાઈમ વધારે જમાતોમાં જાઓ ફેડરેશનમાં જાઓ સ્ટ્રેટેજિક થિંકિંગ કરો ને આપણું ટીમ હશે આખી કે જે આપણે મદદ કરશે અને મેં બધા પ્રેસિડેન્ટ સાથે મેં ગુફ્તગુ કર્યું જેટલા પ્રેસિડેન્ટો માઝીના છે કે તમે કેટલું ટાઈમ આપ્યા કોમને કેટલું ટાઈમ દેવાની જરૂર છે તમારું કારોબાર હતું કેટલું અસર થયું કારોબારમાં અસર તો થાય નહીં કારણ કે આજે હું કન્સલ્ટન્ટ છું અને હું દર કલાક ચાર્જ કરું મારા ક્લાયન્ટને હવે 50% જો ઈ મારા ચાર્જીસ ઓછા થઈ જાય તો 50% તો મને ઓછું થયું અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ વલ્લાહ ખૈર રાઝી કી છે કામ ચાલી રહ્યું છે અને આપને આ કોમને દેશો તો અમને ખબર છે કે અમને બાકીયા તો સારા હાથ મળશે જો અમે ગુરબતને ઓછી કરી શકીએ તો ઈ ગરીબની જો દુઆ છે ને એમાં જ બરકત છે ઈશાલા તમે દુઆ કરજો Nous avons une question qui vient chez les dames. Est-ce qu'il y aurait une possibilité, est-ce qu'il y aurait une possibilité d'avoir un représentant de la World Federation dans chaque Jamaat en tant que point de contact, point d'entrée? Mm-hmm.
interesting suggestion che je aapne pan this coming from the ladies. Oh, from the ladies. Okay, very good point. Gani thekane humne apne election na dauran kiya to bada ke che world federation no connection nahi. Have region che ane apne region ne maujood karwani zarur che. પણ સાથે સાથે એટલું મતલબ નથી કે આપણે વર્લ્ડ ફેડરેશનનું રિપ્રેઝન્ટેશન ના હોય. કાઉન્સિલર્સ જે છે ને એ એકચ્યુઅલી વર્લ્ડ ફેડરેશનના નુમાઇંદા છે. તો યા કાઉન્સિલર્સ કામ આગળ વધારે, યા તો વર્લ્ડ ફેડરેશન પોતાની નુમાઇંદા કરે કે ટેકનિકલી કોન્સ્ટિટ્યુશન પ્રમાણે કાઉન્સિલર્સને કામ આગળ, કે વર્લ્ડ ફેડરેશન શું કરે છે કાઉન્સિલરની જિમ્મેદારી છે. તો આપણે કાઉન્સિલર્સને કેવું ખબર કે તમે જ્યાં પણ રહ્યો છો, અમેરિકામાં, કેનેડામાં, યુરોપમાં, આફ્રિકામાં, તમે કોમને કહો કે વર્લ્ડ ફેડરેશન શું કર્યું છે, દેટ ઇઝ ઈ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ હોય છે. હવે બીજું પણ આવ્યું છે કે WF સેટેલાઇટ ઓફિસીસ ખોલે. હમણાં ઇન્ડિયામાં અમારી ઓફિસ છે વર્લ્ડ ફેડરેશનની, બીજા કે છે અમેરિકામાં પણ તમે કેનેડામાં પણ ખોલો તો સારું છે, આફ્રિકામાં ખોલો તો સારું છે. હવે એ બધું આપણે સ્ટડી કરવાની જરૂર છે કે જરૂર છે, જરૂર નથી, ખર્ચા છે નથી, ફાયદા શું છે, નુકસાન શું છે, આ બધું પ્રોફેશનલી જોવું ખપશે. પણ એમાં કોઈ શક નથી કે WF ને ગ્રાસ રૂટ તમે છો એ લોકોનું મજબૂતી રિલેશન બહુ જરૂરી છે. Par rapport au planning qu'on a prévu, nous allons devoir terminer la séance, sauf s'il y a d'autres questions que vous souhaitez poser, ou bien on peut continuer s'il y a des questions plus personnelles, privées. Après, il y aura un instant qui va vous être servi, et ce sera l'occasion d'interagir avec Sam Durbay, pour ceux qui le souhaiteront. Chez les dames, Sylvika, tu as autre chose ? Non, pas de questions. Très bien. Dans ce cas-là, nous vous remercions d'être restées déjà si nombreuses et si nombreux ce soir, pour interagir avec Bicep Der Dapper. À titre de rappel, la semaine prochaine, le 28 janvier, Inch'Allah, nous recevrons l'autre candidat, Dr Hussein Diva. La soirée sera organisée de la même manière. Il y aura une partie de présentation et les mêmes questions seront posées afin que vous puissiez vous faire votre propre idée et décider comment est-ce que vous souhaiterez voter pour l'élection qui aura lieu le 30. Et on insiste encore dessus, on continuera. Il faut une présence très forte pour que la représentativité du vote de Paris soit lourde et on montre qu'il y a eu une vraie mobilisation en rapport avec cette élection. Merci encore d'être restés si nombreux.